यशोदा गोपाल, गिरवर तारी गोपाल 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 गोपाल। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। बोलो जय श्री जय हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण माताजी। हरे कृष्ण माताजी, खूब खूब आभार माताजी तुम्हारा, खूब खूब आभार। शुरुआत करें मंगलाचरण से। ओम श्री चैतन्य मनोविष्टं स्थापितं येन भूतले स्वयं रूप गदामह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुं श्रीयुतपतिकमलं श्रीगुरुन् वैष्णवस्य श्रीरूपं साग्रजातां सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादां सहगण ललिता श्रीशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांता राधिकांता नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यः च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनन्तकोटिवेश्वर वृन्द की जय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नमो विष्णुपादाय कृष्णवेषाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी प्रभु। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाशप्रवेशकारिणे। जय हो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवसादि गौरभक्तवृंद। जय हो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवसादि गौरभक्तवृंद। जय हो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवसादि गौरभक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे। हरे कृष्ण सर्वने दंडवत प्रणाम, खूब खूब आभार जोड़ावा માટે। શ્રી રાધા ગોવિંદ મંદિર હરે કૃષ્ણ માતાજી। તમારું ખૂબ ખૂબ સ્વાગત કરે છે। હરે કૃષ્ણ સર્વને। હરે કૃષ્ણ માતાજી। હરે કૃષ્ણ। સુરક્ષ માતાજી હરે બોલ। हरे कृष्ण माताजी को होस्ट पर। તો આજે ખૂબ સરસ દિવસ છે, બધાને ખ્યાલ છે કે આજે શું છે, સ્પેશિયલ છે આજે કંઈક, અને કાલે શું છે? રથયાત્રા, કાલે અષાઢી બીજ છે। અને આપણા વૈષ્ણવ માટે જે ભક્તિમાં ઇસ્કોન સાથે જોડાયેલા છે એમના માટે આજનો દિવસ અને કાલનો દિવસ કેટલો મહત્વનો છે। કોની આપણને કરુણા મળે, કોની આપણને કૃપા મળે અને શા માટે મળે, એ 5 મિનિટ આપણે જરા મને જાણવું છે કેટલા જણ ને ખ્યાલ છે આ વસ્તુ। આજે શું છે? હરે કૃષ્ણ। કઈ નથી હવે કે હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। માતાજી આજે દિવસ છે ગુડીચા મંદિર માર્જનમ, અને હરિ બોલ। મંદિરનું માર્જનમ જે આપણે મનની સાફ સફાઈ કરીએ તે આજે મંદિરની સાફ સફાઈ કરવામાં આવે। હરિ બોલ, ખૂબ સરસ પ્રભુજી। અને કોણે આપણને ઇન્સ્ટ્રક્શન આપ્યા હતા મંદિર માર્જનમ?
ચૈતન્ય મહાપ્રભુએ. હરી બોલ, હરી બોલ. ખૂબ ખૂબ આભાર મેરા માતાજી, ખૂબ ખૂબ આભાર. અને કાલે શું છે? રથયાત્રા. જગન્નાથજીની યાત્રા છે. જગન્નાથજીની યાત્રા. તો તમને ખબર છે ખાલી ફક્ત ને ફક્ત જગન્નાથજીની યાત્રામાં આપણે રથમાં કીર્તન કરવું, ભગવાનના નામ રથ સાથે રથને ખેંચવું, ડાયરેક્ટ આપણને કૃપા મળે જગન્નાથજીની. તો એનો બધાએ લાભ લેવાનો. જ્યાં તમે નજીકમાં જ્યાં પણ રથયાત્રાનું આયોજન થાય ત્યાં જજો. અને આપણને ખબર છે ભગવાન માટે આપણે પત્રમ ફૂલમ ફલમ તોયમ, જે રીતે આપણે ને આપણી જે રીતે આપણે સેવા કરી શકતા હોય, આપણા જે ભાવ હોય એને જરૂરથી કાલનો અને રવિવારનો દિવસ છે એટલે બધા જ એ સમયનો હું ખૂબ ખુશ થઈ રહી છું, કારણ કે મને કાલે રજા છે. તો હું સવારથી હું જઈ શકું. તો હું તમને પણ બધાને વિનંતી કરીશ કે એનો લાભ જરૂર લેજો. શરૂઆત કરીએ આપણે આજના ક્લાસની. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ. તો લાસ્ટ ક્લાસમાં આપણે ક્યાં સુધી પહોંચ્યા હતા? આપણો પાંચમો હતો કે છઠ્ઠો હતો? છઠ્ઠાની શરૂઆત હતી કે પાંચમાની શરૂઆત હતી? કોઈને યાદ છે? માતાજી શ્લોક 5 મિનિટ લેવાનો છે ને 4 પૂરો કરે છે. 4 પૂરો કર્યો હતો માતાજી. તો આપણે અહીંયા ઉપદેશ અમૃત આજે આપણે વધારે 5, 6, 7 સુધી પહોંચશું. 5, 6, 7, 8 કવર કરશું. અને નેક્સ્ટ વીક કાં તો આજે 3 પૂરા કરશું ને તો નેક્સ્ટ વીક આવી રીતના 4, 3 નું રાખીને આપણો ઉપદેશ અમૃતનું જે સેશન છે એની પૂર્ણાહુતિ કરીશું. તો થોડો સમય લેશે આજે આપણે લઈશું. ડિસ્કશન પણ છે અને ખૂબ જેમ આપણે રૂપ ગોસ્વામીનો આપણે જે માર્ગદર્શન હેઠળ જે આપણને ઉપદેશ આપ્યા છે એ હવે થોડા હાયર લેવલમાં જઈ રહ્યા છે. ખૂબ સરસ શ્લોક છે. કોઈ એને રીડ કરશો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ધર્મિષ્ઠા માતાજી તમે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે ભક્ત ભગવાન કૃષ્ણના નામના જપ કરે છે તેનો દરેક મનથી આદર કરવો જોઈએ. જે ભક્તે આધ્યાત્મિક દીક્ષા લીધી છે અને જે આર્ચા વિગ્રહની પૂજા કરે છે તેને નમ્રતાપૂર્વક પ્રણામ કરવા જોઈએ. જે પવિત્ર ભક્ત અનન્ય ભક્તિમાં આગળ વધેલો છે અને જેનું હૃદય બીજાઓની નિંદા કરવાનું ભાવનાથી તદ્દન મુક્ત છે તેવા ભક્તોનો સંગ કરવો જોઈએ અને નિષ્ઠાપૂર્વક તેની સેવા કરવી જોઈએ. કોઈ શ્લોક રીડ કરશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણેતિ યસ્ય ગિરિ તમ મનસા દ્રિયેત દીક્ષાસ્તિ ચેત પ્રણતિભિશ્ચ ભજંતમિસં શુશ્રૂષ્યા ભજન વિજ્ઞ મનન્યમ અન્ય નિંદાદિ શૂન્ય રદમિપ્સ્તિષ્યગલબ્ધા. હરે બોલ. આભાર માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. પ્રણામ માતાજી. કૃષ્ણેતિ યસ્ય ગિરિ તત્તમ તમ મનસા દ્રિયેત દીક્ષાસ્તિ ચેત પ્રણતિ દીક્ષ ભજયંતમિષં
શુશ્રૂષયા ભજન વિદ્યામ મન અન્યય અન્યય નિંદાદિષુ અન્યર્દૈ વિપસ્તિ સંગમ લબ્ધા. શુશ્રૂષયા સેવા. જીવનો સ્વભાવ જ છે શું? સેવા. જે ભક્ત ભગવાન કૃષ્ણના નામનો જપ કરે છે તેનો દરેકે મનથી આદર કરે. આ શિષ્ટાચાર પણ છે, વૈષ્ણવનો એક ગુણ પણ છે કે જે ભગવાનનું નામ લેતો હોય એનો આદર. જે ભક્તિ આધ્યાત્મિક દીક્ષા લીધી છે અને તે અર્ચા વિગ્રહની પૂજા કરે છે તેને નમ્રતા પૂર્વક પ્રણામ કરવા જોઈએ. જે પવિત્ર ભક્ત અનન્ય ભક્તિમાં આગળ વધેલો છે અને તેનું હૃદય બીજાઓની નિંદા કરવાની ભાવનાથી તદ્દન મુક્ત છે તેવા ભક્તોનો સંગ કરવો જોઈએ અને નિષ્ઠાપૂર્વક તેની સેવા કરવી જોઈએ. ખૂબ સરસ અહીંયા આપણને ઉદાહરણો પણ આપવામાં આવ્યા છે. અર્ચ વિગ્રહ સાક્ષાત આપણે જે વૈષ્ણવ છે એ ભગવાન ની સેવામાં જે લાગેલો હોય એવા વૈષ્ણવોની આપણે આદર કરવો જરૂરી છે. નવા ભક્તો હોય પહેલું ચરણ હોય અને આગળ આપણે થોડું ઘણું આપણને જ્ઞાન હોય, આપણે પોતાની રીતે જયારે આગળ વધવાનો પ્રયત્ન કરતા હોય છે ત્યારે કોઈ માર્ગદર્શન હોતું નથી તો મનમાં ઘણા બધા સવાલો, જે આપણે હવે લેવલ 1 કર્યા પછી લેવલ 2 માં આવે પહેલું પગથિયું જયારે લેવલ 2 ઇન ડેપ્થ શ્લોકા ટુ શ્લોકા ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવ્યું પછી એના પછી આપણે ઈશા અને એના પછી આપણે ઉપદેશ આવે જે રૂપ ગોસ્વામીજી આપણને આપેલા માર્ગદર્શનને આપણે આગળ આત્મસાત કરેલું છે. આ જ્ઞાનને વૈષ્ણવ એટિકેટ્સ પણ કહેવાય, શિષ્ટાચાર પણ કહેવાય, જેથી કરીને આપણે કોઈ વૈષ્ણવ અપરાધ ના કરે. કોઈને યાદ છે 10 જે દીક્ષાર્થીઓ લેવાની તૈયારીમાં છે, એમના મોક ટેસ્ટ ચાલુ થઈ ગયા છે, તો 10 નામા અપરાધ કોઈને યાદ છે? બોલી શકો છો? 10 નામા અપરાધ જયારે આપણે મંગલા આરતી કરતો હોય એને તુલસી આરતી પછી શિષ્ટાષ્ટકમ પતી ગયા પછી આપણે 10 નામા અપરાધ બોલતા હોય છે. હાર્દિકા માતાજી બોલો. હરે કૃષ્ણ. માતાજી ગુજરાતીમાં આવડે છે. હા બોલો માતાજી, ગુજરાતીમાં જ બોલો. भगवान नाम के जप में होने वाले 10 अपराध. पहला, भगवान नाम के प्रचार में संपूर्ण जीवन समर्पित करने वाले महाभागवतों की निंदा करना. कंटिन्यू बोलूं 10 से 10 माताजी. दूसरा, शिव ब्रह्मा आदि देवों के नाम को भगवान नाम के समान अथवा उससे स्वतंत्र समझना. तीसरा, गुरु की अवज्ञा करना अथवा उन्हें साधारण मनुष्य समझना. चौथा, वैदिक शास्त्रों अथवा प्रमाणों का खंडन करना. पांचवा, हरे कृष्ण महामंत्र के जप की महिमा को काल्पनिक समझना. छठा, पवित्र भगवान नाम में अर्थवाद का आरोप करना. सातवां, नाम के बल पर पाप करना. आठवां, हरे कृष्ण महामंत्र के जप को वेदों में वर्णित एक शुभ सकाम कर्म या कर्मकांड के समान समझना. नौवां, अश्रद्धालु व्यक्ति को हरि नाम की महिमा का उपदेश करना. 10वां, भगवान नाम के जप में पूर्ण विश्वास न होना और इसकी इतनी अगाध महिमा श्रवण करने पर भी भौतिक आसक्ति बनाए रखना. ध्यान पूर्वक जप न करना भी अपराध है. प्रत्येक वैष्णव भक्त को चाहिए कि इन 10 प्रकार के अपराधों से सदा बचकर रहे ताकि श्री कृष्ण के चरण कमलों में प्रेम शीघ्र प्राप्त हो, जो मनुष्य जीवन का परम लक्ष्य हो. मनुष्य जीवन का परम लक्ष्य क्या है? कृष्ण प्रेम. कृष्ण प्रेम આ ખૂબ જરૂરી છે. અને જે ભક્તે આધ્યાત્મિક દીક્ષા લીધી છે ને જે અર્ચા વિગ્રહની પૂજા કરે છે તેની નમ્રતા પૂર્વક પ્રણામ કરો છો. તો આપણને બધાને ખબર છે કે વૈષ્ણવ એટિકેટ્સ જયારે આપણે મંદિરમાં હોઈએ ત્યારે વૈષ્ણવ મહાભાગવતો હોય આપણી સમક્ષ, પણ સામે મંદિરમાં અર્ચા વિગ્રહના દ્વાર ખુલ્લા છે તો ત્યારે નહીં, પણ આપણે પ્રભુપાદને કરી શકીએ પ્રણામ. જયારે મોટા મહાભાગવતો હોય ત્યારે જયારે આપણે
ભાગવતમનો ક્લાસ ચાલુ હોય તો ત્યારે તમે જોતા હોય છે કે મંદિરના પટ બંધ હોય છે ત્યારે આપણે એમને નમન કરતા હોય છે. તો આવા ભાવ આપણે એક કેળવવા, એટલે કે શું કેળવવાનું? તો આદર ભાવ. આ આદર ભાવના આ ગુણો આપણને કઈ તરફ લઈ જાય છે? આપણે બધા જ જાણીએ છીએ, કૃષ્ણ પ્રેમ તરફ. તો જે પવિત્ર ભક્ત અનન્ય ભક્તિમાં આગળ વધ્યો છે અને જેનું હૃદય બીજાઓની નિંદા કરવાની ભાવનાથી તદ્દન મુક્ત છે. આપણે જોઈ શકીએ છીએ અહીંયા કે પ્રભુપાદ છે, એમના કેટલી મુલાકાત થઈ, કેટલી મુલાકાત થઈ એમના ગુરુ મહારાજ, જેમને એમને ઇન્સ્ટ્રક્શન આપ્યું કે પાશ્ચાત્ય દેશમાં જઈને ભગવાન નામનો પ્રચાર કર્યો. સતત અહીંયા સંઘર્ષ કર્યા, ખૂબ પ્રયત્ન અને ગૃહસ્થ હતા. એમણે સંપૂર્ણ જીવન એમણે ભગવાનની પ્રચાર અને પ્રસાર અને પ્રચાર પ્રસારમાં એમણે ખૂબ પોતાનું જીવન સમર્પિત કરી દીધું. અને એક જ વસ્તુ એમણે જે યાદ રાખી, ગુરુનો આદેશ. તો ભક્ત અનન્ય ભક્તિમાં આગળ કેવી રીતના વધે છે? તો એ આગળ ગુરુના માર્ગદર્શન અને જેનું હૃદય બીજાઓની નિંદા કરવાની ભાવનાથી તદ્દન મુક્ત છે, તે જ અહીંયા આપણે જોઈશું કે કનિષ્ઠ અધિકારી, મધ્યમ અધિકારી અને ઉત્તમ અધિકારી. તો આપણા જે સદગુરુ ગોસ્વામી, દીક્ષા ગુરુ, શિક્ષા ગુરુ, જે આપણને માર્ગદર્શન આપે છે ભક્તિમાં આગળ વધવાનું, એમનો આપણે આદર કરવો જોઈએ. એમણે આપેલા માર્ગદર્શન પ્રમાણે આપણે આ આધ્યાત્મિક જર્ની જે કહેવાય ને, આધ્યાત્મિક જીવનને આગળ વધારવું જોઈએ. અને આ ભક્તોનો સંગ કરવો જોઈએ. જુઓ અહીંયા આપણે શા માટે અહીંયા ગુંડીચા માર્જન, સોરી, પછી રથયાત્રા, આ બધું શું છે? આ બધું આપણને ભક્તોનો સંગ મળે અને સાથે સાથે આપણે વૈષ્ણવોની સેવા કરી શકીએ. અને એ સંગ સાથે આપણી આધ્યાત્મિક ઉન્નતિ કરી શકીએ છીએ. આપણે જે જીવનનું આપણું લક્ષ્ય છે કૃષ્ણ પ્રેમ, એને પામી શકીએ. નિષ્ઠાપૂર્વક સેવા કરવી જોઈએ અને સંગ કરવો જોઈએ, તો આગળ વધીએ. તો દદાતિ પ્રતિગૃહાતિ ગૃહમાખ્યાતિ પચ્યતિ વૃત્તે ભોજ્યતે ચૈવ ષડ વિધમ પ્રતિ લક્ષણમ. તો આ આપણે પહેલા ચોથા શ્લોકમાં આપણે શું સમજ્યા, શું આત્મસાત કર્યું, શું વિચારવું, શું છે જરૂરી, શું છે અન્ડરસ્ટેન્ડિંગ. આપણે કે અન્ડરસ્ટેન્ડ ગીતા in 18 days, right? સમજવું, સમજીને એને એક જ્ઞાનને પ્રાપ્ત કરવું, ને એ જ્ઞાનને ત્યાં સુધી સીમિત રાખવું કે એને એક્શનમાં લેવું. કોઈ કહેશે મને શું કરવું જોઈએ? આપણે જ્ઞાનને પ્રાપ્ત કરી રહ્યા છે, જાણી રહ્યા છે, આ ઉપદેશામૃતને સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે, માર્ગદર્શન આપ્યું છે, આપણે આ જ્ઞાનને આત્મસાત કરવું અને સાથે સાથે એને કેવી રીતના આપણે આત્મસાત કરવું, એને અનુસરવું ખૂબ જરૂરી છે. અનુસરવું, હે ને? આપણે એક્શનમાં ના લે વસ્તુ, તો એ જ્ઞાન ત્યાંનું ત્યાં જ હોય, એ સીમિત હોય. આપણે ક્યારે પણ એ કક્ષા જે રીતના અહીંયા છે કનિષ્ઠ અધિકારી, મધ્યમ અધિકારી અને આવે છે ઉત્તમ અધિકારી. આપણે જે હમણાં બધા નવા આવેલા ભક્તો છે, ભગવાનને જાણવાનો, ભગવાનના આ જ્ઞાનને આત્મસાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપણા ગુરુઓ, આચાર્યોએ આપેલા માર્ગને અનુસરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ટ્રાય કરી રહ્યા છે, પ્રયત્ન કરી રહ્યા છે. જે ગુણો દર્શાવવામાં આવે છે એને આપણે આત્મસાત તો કેવી રીતના કરી રહ્યા છે? તો દાન આપીને, ખાનગીમાં મનની વાત, વૈષ્ણવનો સંગ કરીને,
અંગત પ્રશ્નો, જે આપણા મનમાં જે પ્રશ્નો છે એને શેર કરીને અને પ્રસાદ ગ્રહણ કરવું એ પણ ખૂબ જરૂરી છે. પ્રસાદ ગ્રહણ કરવું, ઓનરિંગ ધ પ્રસાદ, પ્રસાદ આપવું, આ 6 ભક્તો વચ્ચેની પરસ્પર પ્રીતિના લક્ષણો છે જે આપણને ઉન્નતિના માર્ગે લઈ જાય છે. હવે કનિષ્ઠ અધિકારી, મધ્યમ અધિકારી અને ઉત્તમ અધિકારીના ગુણો શું છે? હવે આપણે એક સ્તર જે ઉત્તમ અધિકારી સુધીને કનિષ્ઠ અધિકારી કોને કહેવાય, એના લક્ષણો, એના ગુણો શું છે? તો એક નામ, જયારે આપણે નવા લેવલ 1 માં આવ્યા ત્યારે 4થા 5મા અધ્યાય પછી શરૂઆત થઈ હરે કૃષ્ણ મહામંત્રનું જપ કરવાનું મંદિરમાં જ. એના માટે કનિષ્ઠ અધિકારી માટે પહેલું પગથિયું શું છે? તો એના માટે ભગવાન અને ગુરુએ દર્શાવેલા માર્ગ પર ચાલવું. એ હજી સુધી એ અવસ્થામાં નથી પહોંચ્યું જ્યાં એને એક્સેપ્ટન્સ, સબમિસિવ કહેવાય ને, એક્સેપ્ટન્સ કે સ્વીકારવાના સ્ટેજ પર. તો એ કક્ષામાં એને ભગવાન સાથે અને એના ગુરુ સાથે એને સંબંધ એ બનાવે છે. ખૂબ અહીંયા છે કે અહીંયા હું આને ભાવાર્થ હું બધાને વિનંતી કરીશ કે ઉપદેશામૃત વસાવી દો. વારંવાર આપણે વાંચવું જોઈએ. જયારે બહુ નાની, બહુ જ કેટલી 94 પાનાની બુક છે, સાહિત્ય કહેવાય, આ તો ભગવાનના દૈવિક સાહિત્ય છે જેને આપણે આત્મસાત કર્યો છે. તો એને વાંચવું, એક ગ્રંથ નાના અને એ ઉપદેશને સાથે રાખવું. સમય આપણે ટ્રાવેલિંગ કરતા હોય ત્યારે, આપણે બધા વૈષ્ણવ હોય તો ટ્રાવેલિંગ કરતા એનો સમયનો સદુપયોગ કરતા હોય છે માળા કરવાની ટાઈમે. પણ જ્યાં પોસિબલ નથી ત્યારે આવા બુક્સ જો ભગવાને આપેલા માર્ગદર્શનોને જરૂરથી વાંચવા. તો અહીંયા છે કે બાહ્ય સાથે જોડાય છે, માત્ર વસ્તુઓ જોઈએ છે. નાઉ વી સ્ટાર્ટ, જે રીતના અહીંયા હું વર્ડ ટુ વર્ડ વાંચીશ. ભાવાર્થ શિલા પ્રભુપાદ દ્વારા શિલા પ્રભુપાદનું છે. આગળના શ્લોકમાં જણાવેલી 6 પ્રકારની પ્રેમભરી આપેલ કરવા માટે દરેકે વિવેકપૂર્વક યોગ્ય માણસો પસંદ કરવા જોઈએ. શ્રી રૂપ ગોસ્વામી સલાહ આપે છે કે આપણે વૈષ્ણવને તેમના વિશિષ્ટ મોભા પ્રમાણે યોગ્ય રીતે મળવું જોઈએ. આ શ્લોકમાં કનિષ્ઠ અધિકારી, મધ્યમ અધિકારી અને ઉત્તમ અધિકારી એવા 3 પ્રકારના ભક્તો સાથે આપણે કેવી રીતે વર્તવું તે તેઓ સમજાવે છે. કનિષ્ઠ અધિકારી એવો નવો ભક્ત છે કે જેને સદગુરુ તરફથી હરિનામની દીક્ષા મળી છે અને જે કૃષ્ણના પવિત્ર નામનો જપ કરવાનો પ્રયત્ન કરે છે. માણસે પોતાના મનમાં આવી વ્યક્તિને કનિષ્ઠ વૈષ્ણવ તરીકે માન આપવું જોઈએ. મધ્યમ અધિકારીને સદગુરુએ આધ્યાત્મિક દીક્ષા આપ્યો છે અને ભગવાનની પ્રેમભરી આધ્યાત્મિક સેવામાં તે પૂરેપૂરો તન્મય થઈ ગયેલો હોય છે. મધ્યમ અધિકારીને ભક્તિ માર્ગમાં અડધે રસ્તે રહેલો ભક્ત બનવો જોઈએ. ઉત્તમ અધિકારી કે સર્વોપરી ભક્ત ભક્તિમાં ખૂબ જ ઉન્નત હોય છે. ઉત્તમ અધિકારીને બીજાની નિંદા કરવામાં રસ નથી રહેતો. તેનું હૃદય સંપૂર્ણ શુદ્ધ હોય છે અને તેને શુદ્ધ કૃષ્ણ ભાવનામાં સિદ્ધ અવસ્થા પ્રાપ્ત કર્યો છે. શ્રી રૂપ ગોસ્વામીના મત પ્રમાણે મહાભાગવત કે પૂર્ણ વૈષ્ણવનો સંગ અને સેવા ખૂબ જ ઈચ્છનીય છે. અહીંયા આવે છે કનિષ્ઠ અધિકારી, જે માત્ર અર્ચ વિગ્રહની પૂજા કરવામાં જ રસ છે. એવા કનિષ્ઠ અધિકારી કોઈ રહેવું જોઈએ નહીં. શ્રીમદ ભાગવતમ 11મા સ્કંદ 2જો અધ્યાય 47 શ્લોકમાં આવા ભક્તોનું વર્ણન કરવામાં આવ્યું છે. અર્ચામેવ હરે પૂજાયા સદય હતી ન તદ ભક્તિ ચાન્યેષુ સભક્ત પ્રાકૃતે સ્મૃતિ. જે માણસ મંદિરમાં ખૂબ નિષ્ઠાપૂર્વક અર્ચા વિગ્રહની પૂજા કરે છે પણ જેને ભક્તો સાથે કે સામાન્ય લોકો સાથે કેમ વર્તવું તેની ખબર નથી, તેને પ્રાકૃત ભક્ત કે કનિષ્ઠ અધિકારી કહે છે. ક્યારેક આપણે વૈષ્ણવ અપરાધ કરતા હોય છે.
તો એનાથી આપણે બચવું જોઈએ. તો તેથી દરેક કનિષ્ઠ અધિકારની સ્થિતિમાં ઉન્નત થઈને મધ્યમ અધિકારી બનવાનું છે. અહીંયા મધ્યમ અધિકારનું વર્ણન આવી રીતે કરવામાં આવ્યું છે. ઈશ્વરે તદધીનેષુ બાલેષુ દિવ્યસુ ચ પ્રેમ મૈત્રી કૃપાપેક્ષા યહ કરોતિ સમધ્યમમ. મધ્યમ અધિકારી એવો ભક્ત છે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રેમના શ્રેષ્ઠ પ્રાપ્ત તરીકે કરે છે, ભગવાનના ભક્તો સાથે મૈત્રી કરે છે, અજ્ઞાનીઓ તરફ દયાળુ છે અને જે સ્વભાવે અદેખા છે તેનાથી દૂર રહે છે. ખૂબ સરસ. અહીંયા આપણે એક નામ કનિષ્ઠ અધિકારી વિશે જાણ્યું. એ ભાગ્ય સાથે જોડાય છે, માત્ર વસ્તુઓ જ જોઈએ છે. આપણે પણ જયારે નવા હું મારી વાત કરું તો હું નવી જોડાયેલી હતી ત્યારે ખૂબ ઉત્સુકતા હતી. બધું રોજ મંદિરમાં તો જતા જઈએ, પણ જયારે આ જ્ઞાન આત્મસાત કરવાનું કોઈ શિક્ષા ગુરુ એ માર્ગદર્શન આપ્યું હોય કે મંદિરમાં જવું, વૈષ્ણવને મળવું, સેવા કરવી, એ સિવાય આપણે ત્યાં કેવી રીતના મંગલા આરતી થાય છે, દર્શન આરતી થાય છે, ગુરુ પૂજા કેવી રીતના થાય છે, તુલસી, એ જોવાનું એને સમજવાનો પ્રયત્ન ત્યાં સુધી ભગવાનના દર્શન કરવા, ભગવાનના દર્શન કેવી રીતના કરવા, ભગવાનના ચરણ કમળથી લઈને પછી નાભી, પછી ધીરે ધીરે મુખાર દર્શન અને ભગવાનના સ્મિત અને આંખો સમક્ષ. આ એક સ્ટાર્ટિંગ જે છે આપણે કરતા શરૂઆત એમ. અને શાસ્ત્રના તારણથી પરિચિત નથી, તો એ પ્રથમ પ્રારંભિક સ્તર છે કનિષ્ઠ. એનાથી ઉપર આપણે જયારે દ્વિતીય પ્રારંભિક ભક્તિ એ સમજાય છે, ભેદ પાડે છે ભક્ત અને અભક્ત વચ્ચે સંગ કેવો હોય. આપણને બધાને જેમ જેમ આપણે નામ જપ કરતા જઈએ તેમ તેમ આપણા હૃદયના જે મલિનતાઓ છે શુદ્ધ થતી જાય. આપણે વધારે સંગ, જે રીતના ભાગવતમના ક્લાસમાં આવવું, લેવલ 1, લેવલ 2, લેવલ 3, લેવલ 4, લેવલ 5, ભક્તોના સંગમાં રહેવાની આપણને ખૂબ ઈચ્છા થાય. ભગવાનના વિશે, એમની લીલાઓ વિશે, કીર્તન, એમના ભજનો સાંભળવા અને સંપૂર્ણપણે આપણે કૃષ્ણના સતત મનન અને ચિંતનમાં રહીએ. ભગવાન માટે ભોગ ધરાવો, ભોગ બનાવો, ભગવાનની આપણા મંદિરમાં ભગવાનની સેવા કરવી, કે પછી મંદિરમાં જઈને આપણે કોઈ સેવા આપી શકીએ એ રીતે એનું વર્તન. મૈત્રીપૂર્ણ ભક્તો સાથે દયાળુ, મૈત્રીપૂર્ણ હોય, સંગ દયાળુ, નિર્દોષ સાથે. નિર્દોષ એટલે કે જે નવા ભક્ત આવ્યા હોય એ જજમેન્ટલ ના હોય, ક્યારે આવું નહીં, આમ કરે, આવું પેશન્સ, ધીરજ રાખે, ધૈર્યવાન, એ ગુણ છે. આપણે પણ એ જ પરિસ્થિતિમાંથી એમાંથી પસાર થયો તો આપણે પણ એને સમજવાનો પ્રયત્ન કરીએ. આ ઈર્ષા આપણે બધાને જ ખબર છે કે આપણા ભક્તિમાં ખૂબ મોટું એક કહેવાય ને કે અડચણરૂપ છે, જે એનાથી પરે અને ભગવાન સાથે સંબંધ સ્થાપિત કરે છે. ઉપદેશક, જ્યાં પણ એને પોતાને જે લાભ મળ્યો છે એ પ્રચાર પ્રસાર અને જે મળે એને ભગવાનના નામની મહિમા પ્રયત્ન, જે મળે એને ભગવાન વિશે જ્ઞાન પણ એના પોતાના અનુભવ દ્વારા, પોતાના આચરણ દ્વારા એને સમજવાનો કે સમજાવવાનો પ્રયત્ન કરે. કૃષ્ણ શાસ્ત્રોમાં દ્રઢ નિશ્ચયતા. મધ્યમ અધિકારી ક્યારે આવે? જ્યારે એ દીક્ષા, માર્ગદર્શન, એને એક કહેવાય ને કે દીક્ષા લેવી એટલે શું? દીક્ષા લેવી એટલે કે એક દ્રઢ નિશ્ચય થયો કે ભગવાનનું જપ કરવું, ગુરુના માર્ગદર્શન એટલે 16 માળાનો જપ કરવું રોજનું, એ પ્રમાણે અર્ચા વિગ્રહની સેવા કરવી, જે ભોગ લગાવવો, આ બધું વસ્તુ. કૃષ્ણ શાસ્ત્રમાં દ્રઢ એટલે કે કૃષ્ણ વિશે અને શાસ્ત્રોમાં આપેલા માર્ગદર્શનને દ્રઢ શ્રદ્ધા સાથે ફોલો કરવું.
સતત મંત્રો ઉચ્ચાર કરે છે, ભગવાનના નામનું સ્મરણ કરે છે. અને એમાં જે રીતના ઘણા બધા આપણા વૈષ્ણવ ગુરુભાઈ બહેનો છે જે એકાદશીમાં એક 3 લે કે 16 માળાથી વધુ, 8 થી 16 થી 17, 17 થી 18, 18 થી દરેક એકાદશી જેમ આવતી જાય તેમ તેમ એક એક માળા વધારતા જાય. એક સ્ટાન્ડર્ડ જે આપણને પ્રભુપાદ દ્વારા આપવામાં આવ્યું છે કે 4 નિયમોનું પાલન કરવું અને 16 માળા કરવી. એનાથી વધુ ભગવાનનું કેવી રીતના હું ઉન્નત થાઉં ભક્તિમાં એ વિશે પ્રયત્ન કરે. ઉત્તમ અધિકારી જે રીતના આપણા આચાર્ય, અવિચલિત ભક્તિ સેવા અને ટીકા કરવાની વૃત્તિથી મુક્ત. તેથી જ કરીને એમની એ જે કૃપા છે એ કૃપા આપણને પ્રાપ્ત થાય. કારણ કે એમના હૃદયમાં ભગવાન પોતે હોય તો એક આપણા હૃદયમાં ભગવાન હોય તો આપણે બીજાને પણ એ માર્ગદર્શન આપી શકીએ. પણ આજે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ એ લેવલમાં પહોંચવા માટે. તો અવિચલિત ભક્તિ સેવા અને ટીકા કરવાની વૃત્તિનું તમામ જીવો સંપૂર્ણ છે, માત્ર આત્માને જુએ છે. અન્ય લોકોને જાપ કરવા માટે પ્રેરિત કરે છે, દરેકને ઉદ્વગમન. એટલે ખૂબ સરસ છે કે અહીંયા ઉત્તમ અધિકારીના વિશે જણાવવામાં આવ્યું છે કે જે હંમેશા ચિંતન કરતો હોય એવા અહીંયા જ્યારે નવા ભક્ત ખરેખર દીક્ષા લઈને સદગુરુના આદેશથી ભગવાનની સેવા કરવામાં લાગી જાય છે ત્યારે તેનો અધિકૃત વૈષ્ણવ તરીકે સ્વીકાર થવો જોઈએ અને તેને વંદન કરવા જોઈએ. અનેક વૈષ્ણવમાંથી એવા કોઈ એકાદ મળી આવે કે જે ભગવાનની ગંભીરતાપૂર્વક સેવા કરતો હોય અને બધા નિયામક સિદ્ધાંતોનું કડકાઈથી પાલન કરતો હોય, જપની નિયત કરેલી માળા કરતો હોય અને કૃષ્ણ ભાવનામૃત આંદોલનનો વિસ્તાર કેવી રીતના કરવો એનું જ હંમેશા ચિંતન કરતો હોય. આ વૈષ્ણવને ઉત્તમ અધિકારી તરીકે સ્વીકારવો જોઈએ અને હંમેશા તેમનો સત્સંગ કરવો જોઈએ. તો ઉત્તમ અધિકારી એવા વૈષ્ણવો જે ભગવાનના નામનું હંમેશા પ્રચાર કેવી રીતના થાય, બીજાને એનો કેવી રીતના લાભ થાય. તો આગળ વધીએ. આપણે 10 ઓફેન્સ નામમાં અપરાધ કરી ચૂક્યા છે. હરે કૃષ્ણ. તો ભગવાન અને ભગવાનનું પવિત્ર નામ બંને અલગ નથી. કૃષ્ણના પવિત્ર નામોનો જાપ એટલો ઉત્કૃષ્ટ છે કે જો કોઈ હરે કૃષ્ણ મહામંત્રનો જપ દોષરહિત રીતે કરે છે, 10 અપરાધોને કાળજીપૂર્વક ટાળે છે, તો તે ચોક્કસપણે ધીમે ધીમે સમજી શકે છે કે ભગવાનના પવિત્ર નામ અને ભગવાન પોતે વચ્ચે કોઈ તફાવત નથી. કૃષ્ણ સ્વયં આપણા જીવવામાં ભિન્ન નથી. કૃષ્ણ તો તમે પોતે ભગવાનના નામ સાથે ભગવાનનું શું કરી રહ્યા છો? સંગ કરી રહ્યા છો. જયારે આપણે 2 કલાક 1.5 કલાક જે 16 માળા કરીએ છીએ એમાં જે માતાજી આપણે 10 નામા અપરાધ કીધા એનું કાળજીપૂર્વક ધ્યાનથી 5 ઇન્દ્રિયોને ભગવાનના નામના જપમાં અટેન્ટિવલી ચાન્ટિંગ ને એકદમ પૂરું આપણું પૂરું ફોકસ હોવું જરૂરી છે. આપણી 5 સેન્સીસ ને ભગવાનના નામના જપમાં સાંભળીને બોલીને. ક્યારેક કોઈને જોતા હું પોતે જયારે નવી જપ કરતી હતી તો હું ખૂબ મોટેથી અને ખૂબ જરૂરી બી છે કે એનો લાભ બીજા બધાને પણ મળે, પણ સાથે સાથે આપણે એ પણ જોવાનું કોઈ ડિસ્ટર્બ ન થાય. એ પણ એક આપણો અપરાધ થઈ જાય, એટલે આપણે એનાથી પણ બચવું જોઈએ. અટેન્ટિવલી ચાન્ટિંગ વી નીડ ટુ, આપણે હંમેશા જરૂર છે કે પૂરા કોન્શિયસલી અટેન્ટિવલી
જપ કરવો જોઈએ, સાંભળીને. સાંભળો, એક એક શબ્દ આપણને સંભળાવવો જોઈએ. કારણ કે જો આપણે બધા જપ કરવા વાળા છે, બધા 16 માંથી પણ વધુ જપ કરવા વાળા છે. તો જરા પણ આપણું ધ્યાન ભટકાય તો વિચાર આવી જાય તો આપણને આપણા શબ્દો સંભળાતા નથી. પછી આપણે ખબર જ ના પડે, આપણે માળા તો ગણતા રહીએ પણ અટેન્ટિવલી નથી થતું. તો વેરી ઇમ્પોર્ટન્ટ, ધ્યાનપૂર્વક આપણે માળા જપ કરવી જોઈએ. અને કૃષ્ણના પવિત્ર નામનો જપ એટલો ઉત્કૃષ્ટ છે કે જો કોઈ હરે કૃષ્ણ મહામંત્ર જપ દોષ રહિત રીતે કરે છે, દોષ રહિત. આપણે ક્યારેક થાય કે હું 16 માળા કરું છું, મને હજી બધા કે ભક્તોનો સંગ કરું છું, પણ મને એ ટેસ્ટ નથી મળ્યો. પણ આપણે ઐશ્વર્યા માતાજી છે આપણા ઇંગ્લિશ ભક્તિ શાસ્ત્રીના ટીચર છે ઇંગ્લિશ ગ્રુપમાં. તો એમને એક વખત કીધું, એમને એક ટાસ્ક આપ્યો હતો કે બધાએ પોતપોતાના જયારે જપ કરતા હોય તો રેકોર્ડિંગ કરીને મોકલવું. અને આ ટાસ્ક તો ગુરુ મહારાજ આપણા શિલ જય પટાકા સ્વામીજી ગુરુ મહારાજે પણ ટાસ્ક આપ્યો હતો કે અમે જયારે અહીંયા હતા, ગુરુ મહારાજ મુંબઈમાં આવતા તો વૈષ્ણવો બધા હોય, એમના જે શિષ્ય, એમણે શેર કરતી એક વાત કે ગુરુ મહારાજ સ્પેસિફિકલી રેકોર્ડિંગ રાખતા. બધા યંગ પાર્ટિસિપન્ટ હતા, ડિવોટીસ હતા, નવા જોડાયેલા હતા. તો ખૂબ જોશમાં કે મારે આજે આ 20 માળા થઈ ગઈ, મારે આજે 25 માળા થઈ ગઈ. તો ગુરુ મહારાજે એક સેશન રાખ્યો હતો કે બધા આવજો સવારના, ને પછી બધાને રેકોર્ડિંગ લાવવા. એમની પાસે રેકોર્ડર હતું, તો બધા બેઠા હતા, તો જપ કરી રહ્યા હતા. તો બધાને કીધું હતું કે આંખ બંધ કરીને અને તમે તમારા સ્પીડમાં જે રીતે તમારે જપ કરવો હોય તમે કરો. અને એમણે એક જણ પાસે જઈને રેકોર્ડ કર્યું. અને રેકોર્ડિંગમાં બધાને એ રેકોર્ડિંગ સંભળાવી એક જણ. ક્યારેક બધા કે મારી 20 માળા, 25 માળા, 16 માળા, પણ અમારું મન અહીંયા ત્યાં જાય છે. કેમ? એનું કારણ શું? તો આ કારણ એવું હતું કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એ બોલવામાં પહેલું સ્ટાર્ટિંગ હોય અને બીજા ત્રીજા ચોથામાં પહોંચતા ક્યારેક હરે છૂટી જાય, ક્યારેક કૃષ્ણ છૂટી જાય. એટલે ખૂબ જરૂરી છે કે અટેન્ટિવલી ચાન્ટિંગ, ધ્યાનપૂર્વક આપણે જપ કરવા જોઈએ. તો આપણે અહીંયા આગળ વધીએ. કનિષ્ઠ તબક્કાથી ઉત્તમ તબક્કા સુધી કેવી રીતના વધવું, સિક્રેટ ફોર્મ્યુલા. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા leaders about Prabhupada and Krishna consciousness is વાંચશે. દરેક વ્યક્તિ તેના ભક્તિમય જીવનની શરૂઆત નવો ધર્માંતરી સ્તરથી કરે છે, પરંતુ જો વ્યક્તિ હરિનામના નિર્ધારિત પ્રક્રિયાનો યોગ્ય રીતે જપ પૂરો કરે છે તો તે ઉચ્ચતમ મંચ, ઉત્તમ અધિકારી પર પગથિયાં ચડે છે. અહીંયા એક કન્સિસ્ટન્સી, કંઈ પણ આપણે ભૌતિક પ્લેટફોર્મમાં પણ આપણને કંઈક મેળવવું હોય તેના માટે પ્રયત્ન કરવો જોઈએ અને એ દ્રઢ નિશ્ચય સાથે આગળ વધવું જોઈએ. તો એક કનિષ્ઠ તબક્કાથી આપણે ઉત્તમ તબક્કા સુધી કેવી રીતના પહોંચે. તે પહેલા ઉત્તમ તબક્કામાં પહેલા મધ્યમ સુધી તો આવવું પડે. ને મધ્યમ અધિકારી એટલે કે આપણને દ્રઢ નિશ્ચિતતા શેમાં? તો ભગવાનના નામ પર, ભગવાનના જે આપણે ભગવાનના નામ સાથે સાથે વૈષ્ણવની સેવા, જે આપણા મનના જે કલેશોને શું કરે છે, નામ જપ શું કરે છે? એ કલેશોને દૂર કરે છે. તો આ સ્તર, પરંતુ જો વ્યક્તિ હરિનામના નિર્ધારિત પ્રક્રિયાનો યોગ્ય રીતે જપ કરે, હરિનામના નિર્ધારિત પ્રક્રિયાનો જે પ્રક્રિયા છે, આપણે ઘણીવાર હરિદાસ ઠાકોરજી છે એ કેટલી પૂર્ણ આખો દિવસ એ માળા જપ કરતા, ભગવાનના નામનું સ્મરણ કરતા રહેતા. પણ આપણા માટે શું જરૂરી છે? એમનું અનુકરણ આપણે ના કરી શકીએ, પોસિબલ નથી. એટલી
એટલું આપણે એટલી કોન્શિયસનેસ, હા, એ ભાવ, એ ચેતનાને આપણે કેળવી નથી. પણ એ ચેતનાને આપણે કેળવવાની કેવી રીતના? તો એ માર્ગદર્શન જે ગુરુનું, આપણે જોઈએ કે ઘણા બધા એવા પાશ્ચાત્ય દેશમાં બધા એવા આચાર્યો, યોગીઓ બધા ગયા, પણ એમણે કેટલું પરિવર્તન, હૃદય પરિવર્તન કેવી રીતે? કોઈ એ કક્ષા સુધી ના પહોંચે, જે રીતના આપણે જોઈએ છે શિલા પ્રભુપાદ 2 વર્ષ અને પછી જે એમણે એક કહેવાય ને કે હિપ્પીઓને હેપી બનાવી, કેવી રીતના એક શુદ્ધ ભક્ત જ આ કાર્યને સંભવ કરી શકે છે. કેવી રીતના? તો એ ભગવાનના પ્રતિનિધિ અને કૃષ્ણ ની કૃપા, જે શુદ્ધ ભક્ત જ આ મહાન કાર્યને સંભવ કરી શકે છે. તો અમે જોયું છે કે આપણા કેટલાક સમકાલીન લોકો જેઓ મહાન ઉપદેશકો માનવામાં આવે છે, તો ધીમે ધીમે જીવનની ભૌતિક કલ્પનામાં પડ્યા છે, કારણ કે તેઓ ભગવાનના પવિત્ર નામનો જાપ કરવામાં નિષ્ફળ ગયા છે. આપણે જોયું કે ઉપદેશકો જે રીતના બધા ગયા અહીંયાથી, પણ એમણે શું કર્યું? એ લોકો ત્યાં ભૌતિક મટીરિયલિસ્ટિક, ત્યાંની જે ચકાચોંધ જે જીવન એમનું હતું એમાં આકર્ષિત થઈ ગયા, અને એમાં જ એમનું પતન થયું. હા, બધા ત્યાંથી કહેવાય ને કે અહીંયાથી ભગવા કપડા પહેરીને ગયા, પણ શું કરીને આવ્યા? ત્યાંની જેવી જીવનશૈલી અપનાવી, શૂટકોટ. પણ પ્રભુપાદનો જયારે દાખલો લઈએ, ખૂબ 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 એક ગર્વ થાય કે પ્રભુપાદે જે કૃષ્ણના મહાન ભક્ત, પોતાના ગુરુએ આપેલા આદેશનું પાલન અને કૃષ્ણ ભક્તિ ને જે રીતે એમણે વૈષ્ણવ, કેટલું સરસ એમણે જ્ઞાન વૈષ્ણવ, જે હિપ્પીઓને, જે અમેરિકન્સ બધા ઇન્ટરવ્યુમાં પણ પૂછ્યું, બધા એક જર્નાલિસ્ટે પૂછ્યું કે તમે અહીંયા શાના માટે આવ્યા છો? તો પ્રભુપાદનો જવાબ હતો કે અહીંયાથી અંગ્રેજો અમારા દેશને શું કર્યું હતું? એને આપણી પ્રજાને કેટલા વખત રાજ કર્યું એમને, પણ ત્યાં બનાવી. અને એમણે પ્રભુપાદે શું કીધું હતું? કોઈને યાદ છે? કેશવ માતાજી, આરતીકા માતાજી. હરે કૃષ્ણ માતાજી. પ્રભુપાદજીનું એક એવું આઈડિયા હતું કે વિદેશમાં ગયેલા ને તો પણ પ્રભુપાદજી એમના સંન્યાસી એ ધારણ કરતા હતા. તો એક કોટ પહેરેલા આવા જ કોઈક બીજા એ ગયેલા હતા, તો કે પ્રભુપાદજી આ શું તમે એમ આવું જ પહેરેલું રાખ્યું છે? તમે બહારના વિદેશમાં આવો તો તમારે તે રીતનું રંગસંગ કરવો જ જોઈએ, તો જ કોઈ તમારું સાંભળશે એમ. તો પ્રભુપાદજીએ એવું કીધું કે મારે બધાને ફોલોઅર્સ નથી બનાવવા, એમ મને ઉત્તમ લોકો જોઈએ છે, એટલે જે મારા નિયમોનું આવી રીતે પાલન કરશે તેવા જ મને, એટલે ભીડ નથી કરવી એમ. આપણાને સારા ભક્ત જોઈતા છે. એટલે પ્રભુપાદજી વિદેશના રંગમાં રંગાયેલા નહીં હતા. એમની જે સાદગી હતી, જે પવિત્રતા હતી, એ વિદેશનો આટલો ખરાબ માહોલ છે તો પણ એમને જાળવી રાખેલી હતી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર માતાજી, ખૂબ ખૂબ આભાર. તો બધા મટીરિયલિસ્ટિક રીતે જોડાઈ ગયા, ફોલોઅર્સ બનાવ્યા, બધું. પણ પ્રભુપાદનું આવું જે માતાજીએ કીધું ખૂબ ઉચ્ચ સ્તરીય, જે કૃષ્ણ ભક્ત, શુદ્ધ ભક્ત, એવું માર્ગદર્શન આપી શકે અને કૃષ્ણ ભાવના અમૃતનું પ્રચાર પ્રસાર પૂરા વિશ્વમાં, આજે જગન્નાથજીની જે રથયાત્રા ખૂણે ખૂણે, વિશ્વના દરેક ખૂણે ખૂણે કાલે થશે. ખૂબ સરસ એ આનંદમય અને ખૂબ કહેવાય ને આપણા વૈષ્ણવો માટે ખૂબ જ ઉચ્ચ સ્તરીય
કહેવાય કે એ ઉન્નતિ ભક્તિમાં એક આગળ વધવાનું એક પવિત્ર અને ભગવાન સાથે ભગવાનની સમીપ અને કૃષ્ણ પ્રેમ માટેનું ખૂબ સરસ મોકો છે છોડવાનો. તો દીક્ષા આધ્યાત્મિક જીવનની શરૂઆત. દીક્ષા લેવા માટેની લાયકાત: ભૌતિક ભોગ પ્રત્યે અરુચિ, ગુણાતીત વિષયમાં રસ, અને સંયમ, બ્રહ્મચર્ય, મનને નિયંત્રિત કરવા માટે તૈયાર રહેવું જોઈએ. ગુરુ દ્વારા કૃષ્ણને સંપૂર્ણ શરણે જવા માટે તૈયાર. ખૂબ અહીંયા તમે જેવી રીતના આપણે અહીંયા ઉપદેશ અમૃતના દરેક જે પોઈન્ટ અહીંયા સ્લાઇડ્સમાં આપવામાં આવે છે, ખૂબ સરસ રીતે સમજાવવાનો પ્રયત્ન છે અમને કે તમે એ જ્ઞાનને આત્મસાત કરો. કે દીક્ષા લેવાની લાયકાત શું છે? કે હૃદયમાં કૃષ્ણ પ્રેમ, વૈષ્ણવોની સેવા કરવાની. આપણે મંદિર માર્જન કેમ કરવાનું છે કે જે રીતના પ્રભુજે કીધું કે જે મનની જેવી રીતના આપણે ઘરની પણ સફાઈ જ્યારે આપણે ઘરની સાફ સફાઈ કરતા હોય ત્યારે કેવું મન લાગે ના. દિવાળીમાં પણ જુઓ કેમ આપણે દિવાળીમાં આ બધી વસ્તુ આપણે શા માટે આ બધું સાફ સફાઈ કરવી? કોઈ એનાથી આપણા મનને ખૂબ આનંદ થાય. અને એ મંદિર માર્જન જ્યારે આપણે ભગવાનની સેવાની આમ રોજ ઘરની સેવા ઘરમાં કરતો હોય એમાં એ આનંદ ના આવે જે આનંદ આપણે મંદિરમાં જઈને મંદિરની સાફ સફાઈમાં કરીએ. ત્યાં આપણને કોઈ કઈ કહે ને કે પગરખા મૂકી દો, એવો આનંદ થાય કે વૈષ્ણવોની સેવા કરવાનો મોકો મળ્યો. તો આ બધા એક લાયકાત, એક ગુણો આપણે એ કેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને અહીંયા દીક્ષા લેવા માટેની લાયકાત છે જે આધ્યાત્મિક જીવનની શરૂઆત છે. ગુણાતીત વિષયમાં રસ, ભગવાનની દરેક કાર્યોમાં, ભગવાનના દરેક સેવામાં એમાં આપણને આનંદ આવે. સંયમ, બ્રહ્મચર્ય, મનને નિયંત્રિત કરવા માટે તૈયાર. આપોઆપ આપણે એ ગુણોને કેળવીએ છીએ. બ્રહ્મચર્યનું પાલન, મનને નિયંત્રિત, દરેક જે મટીરિયલિસ્ટિક ભૌતિક વસ્તુઓથી આપણને શું થાય કે જે છે એમાં જ આપણે શું કહેવાય પહેલા આપણે બધું ભેગું કરવામાં આપણને આનંદ આવતો ભૌતિક પ્લેટફોર્મમાં. જ્યારે આપણે આધ્યાત્મિક રીતે આગળ વધવાનો પ્રયત્ન કરીએ છીએ તો આ બધા મટીરિયલિસ્ટિક વસ્તુ જે આપણને પહેલા આકર્ષિત કરતા હતા એમાં આપણને અરુચિ આવે. આપણે જે ભૌતિક પ્લેટફોર્મમાં પૈસા જે કહેવાય ને કે કમાવીએ છીએ એમાં પણ આપણને એ ઈચ્છા થાય કે હું કેવી રીતના મારે ભગવાને આપેલા આ મોનિટરી પૈસાનો કેવો સદુપયોગ કરું. હે ને ભગવાનની સેવામાં, વૈષ્ણવોની સેવામાં જે રીતના આપણે જોયું દાન કરવું ખૂબ એ જરૂરી છે. તો એમાં આપણને રસ પડે. તો આ સંયમ, ખાવાનું જે આપણે કહેવાય ને કે આપણે તો ખાવાનું કહીએ, ભોજન કહીએ, પણ જ્યારે આપણે આધ્યાત્મિક પ્લેટફોર્મ પર આવે ત્યારે પ્રસાદમ, ઓનરિંગ ધ પ્રસાદમ, ભગવાનના પ્રસાદને માન આપવું અને એની કેળવવી, એ કન્સિસ્ટન્ટ. બીજી બધી વસ્તુ જે આપણે બહાર પણ ગયા તો આપણને એવું થાય કે ના કાંદા લસણ ના, આ બધી વસ્તુથી આપણને શું થાય જે આપણને આપણે જે વેગો પહેલા શ્લોકમાં આપણે જોયું સંયમ આવી જાય અને એ ધીરે ધીરે આમાં આપણે ઉન્નત અને શુદ્ધ થવાનો પ્રયત્ન કરીએ. અને એ રીતે ગુરુ દ્વારા કૃષ્ણને સંપૂર્ણ શરણે જવા માટે તૈયાર. જેવી રીતના આપણે બધા દીક્ષાર્થીઓ જે લેવા એ પ્રોસેસમાં છે તો પ્રયત્ન કરે કે મને કેવી રીતના ગુરુની મરસી મળે, કૃપા મળે. આપણા પરમ પૂજ્ય નમનિષ્ઠ દાસ પ્રભુજી બહુ જ દયાળુ છે જેથી કરીને આપણે આ પ્લેટફોર્મ સુધી પહોંચી શકીએ છીએ. કારણ પણ કહું કે એવા કેટલા ઘણા લોકો 12-15 વર્ષ સુધી સેવા કરતા હોય પણ એવી કૃપા મળવી એ એક ગુરુના મરસી દયા પર આપણે કહેવાય ને કે વૈષ્ણવની જો મરસી થાય, કૃપા થાય તો એ દીક્ષા
આપણા માટે સહજ. એ રીતના કે જેવી રીતના હું માત્ર 4 વર્ષ, 4 પણ એ 3 વર્ષ થયા અને એમની ગુરુ મહારાજની, શિક્ષા ગુરુની મરસી મળી જેથી કરીને દીક્ષાનો લાભ મળ્યો. કે કન્સિસ્ટન્સી, દ્રઢ નિશ્ચય સાથે આપણે સંપૂર્ણ રીતે શરણાગત થઈએ. તો આપણે આગળ વધીએ ઉપદેશામૃત 6 પર. ખૂબ સરસ છે 6થો શ્લોક પણ. તો અહીંયા આપણે છેલ્લો હું ઉપદેશામૃતનો 5માનો છેલ્લો પેરેગ્રાફ હું વાંચીશ, કારણ કે 5 જુલાઈ 5 જુલાઈ ભક્તિ વિનોદ ઠાકુર ડિસઅપીયરન્સ ડે હતો. તો એમણે આપેલા વ્યવહારુ લક્ષણોને આત્મસાત કરી. શીલ ભક્તિ વિનોદ ઠાકુરે કેટલાક વ્યવહારુ લક્ષણો દર્શાવ્યા છે કે જેના પરથી આપણે ઉત્તમ અધિકારી વૈષ્ણવને પારખી શકીએ. અને ઉત્તમ અધિકારીનું આ લક્ષણ છે કે અનેક પતિત જીવોનું વૈષ્ણવમાં રૂપાંતર કરવાની તેમની શક્તિ. ઉત્તમ અધિકારીની કક્ષાએ પહોંચ્યા વિના કોઈ ગુરુપદ લેવું જોઈએ નહીં. નવ દીક્ષિત વૈષ્ણવ કે મધ્યમ કક્ષાએ પહોંચેલા વૈષ્ણવે પણ શિષ્યોનો સ્વીકાર કરી શકે છે, પણ આવા શિષ્યો એ જ કક્ષાના હોવા જોઈએ. અને તેમણે એ પણ સમજવું જોઈએ કે મધ્યમ વૈષ્ણવના અપૂર્ણ માર્ગદર્શન નીચે જીવનના અંતિમ ધ્યેય તરફ તેઓ બહુ સારી રીતે પ્રગતિ કરી શકતા નથી. તેથી શિષ્યએ ગુરુ તરીકે ઉત્તમ અધિકારીને જ સ્વીકારવાની કાળજી રાખવી જોઈએ. શ્લોક 6. દસ્તે સ્વભાવજનિત્વે પુરુષસ્ય દોષે ન પ્રાકૃતે ત્વમિહ ભક્તજનસ્ય પશ્યે. ગંગામભસામ ન ખલુ બુદ્ધ બુદ્ધ ફેનમ તત્રહિ બ્રહ્મ દ્રવ્યત્વમ ગચ્છતિ નિરધર્મી. અનુવાદ: શુદ્ધ ભક્ત પોતાની મૂળ કૃષ્ણ ભાવનાની અવસ્થામાં સ્થિત હોવાથી પોતાના શરીર સાથે એકરૂપ સમજતો નથી. આવા ભક્તને ભૌતિક દ્રષ્ટિ બિંદુથી જોવા જોઈએ નહીં. ભક્તનું શરીર હલકા કુળમાં જન્મેલું હોય, કદરૂપા ચહેરાવાળું હોય, કુરૂપ હોય, રોગી હોય, નબળા હોય તો ખરેખર તે તરફ ધ્યાન આપવું જોઈએ. સામાન્ય દ્રષ્ટિએ આપણે શુદ્ધ ભક્તના શરીરમાં આવા દોષ ભલે આંખે ચડતા હોય, પરંતુ આવી દેખીતી ખામીઓ હોવા છતાં પવિત્ર ભક્તનું શરીર દૂષિત થઈ શકતી નથી. તે બરાબર ગંગાના પાણી જેવું છે. ગંગાનું પાણી પણ વરસાદની મોસમમાં પરપોટા, ફીણ અને કાદવથી ક્યારેક ભરેલું હોય છે, પરંતુ તે દૂષિત થતું નથી. જો આધ્યાત્મિક જ્ઞાનમાં આગળ વધેલા છે તેવા ભક્તો ગંગાજળની સ્થિતિ કેવી છે તેના વિચાર કર્યા વગર તેમાં સ્નાન કરે છે. ભગવાનના ભક્તોને કેવી રીતે ન જોવા જોઈએ? કોઈ શુદ્ધ ભક્તના શારીરિક ખામીઓની ટીકા કરવી જોઈએ નહીં. જો આવી ખામીઓ હોય તો તેમની અવગણના કરવી જોઈએ. જે ધ્યાનમાં લેવું જોઈએ તે આધ્યાત્મિક ગુરુનો મુખ્ય વ્યવસાય છે, જે ભક્તિ સેવા છે, પરમ ભગવાનની શુદ્ધ સેવા છે. ભગવદ્ ગીતા 9મો અધ્યાય 30મા શ્લોક: અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલ રહે છે તો તેને સાધુ માનવું જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. કોઈ કહેશે મને, કોઈ સમજાવશે મને આનો અર્થ શું છે? હા, અહીંયા કોનો દ્રષ્ટાંત આપણને આપવામાં આવે છે? ખ્યાલ છે કોઈને? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ગૌર કિશોરદાસ બાબાજી. ગૌર કિશોરદાસ બાબાજી શું છે તે કોઈને ખ્યાલ છે? કોઈને કોઈ ક્યાંક વાંચ્યું, ક્યાંક સાંભળ્યું હોય, કોઈ શેર કરશે? હરે કૃષ્ણ. મને આઈડિયા છે માતાજી, પણ કોઈ બીજા બોલતા હોય તો તેના પછી આપણે બોલીએ. કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. માતાજી કન્ટિન્યુ કરતા. હરે કૃષ્ણ. માતાજી, આપણા ભક્તિ પ્રભુપાદજીના જે આધ્યાત્મિક ગુરુ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના ગુરુ છે.
અને જે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે એમના એક એટલે ગોર કિશોરદાસ બાબાજીના એકમાત્ર શિષ્ય છે. અને એ કોઈને દીક્ષા આપતા નહીં હતા. તો આપણા જે ભક્તિ વિનોદ ઠાકોરજી છે એમને એમના સન થાય ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર. તો એમને એમના સનને પ્રેરિત કર્યા કે તમારે આની પાસેથી જ દીક્ષા લેવાની એમ. તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ 2 થી 3 વખત એટલે જાય છે, પ્રણામ કરે છે, સેવા કરે છે અને દીક્ષા માટે કહે છે. તો ગોર કિશોરદાસ બાબાજી કહે છે કે હું તો કોઈને દીક્ષા આપતો નથી એમ, તમે તમારા ફાધર પાસે જ દીક્ષા લો. તો પણ એવું કહે છે કે એટલે ભક્તિ સિદ્ધાંત મહારાજ ઘણીવાર એમને આગ્રહ કરે છે, વિનંતી કરે છે. તો એવું કહે છે કે હું ભગવાનને પૂછીને પછી તને દીક્ષા આપીશ એમ. તો બીજે દિવસે પાછા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જાય છે. તો કે ના, મને ભગવાને ના પાડી દીધી છે કે દીક્ષા નથી આપવાની એમ. તો પણ ભક્તિ સિદ્ધાંત મહારાજ એકદમ આગ્રહ કરે છે, એટલે પ્રણામ કરે છે, સેવા કરે છે. અને પછી એવું થાય કે હું કેટલો બધો એટલે હું કેટલો બધો અધમ છું એમ, કે મને ભગવાને એમની થ્રુ દીક્ષા લેવા માટે ના પાડીને એકદમ નિરાશ થાય. તો ત્યારે ગોર કિશોરદાસ બાબાજી જોઈ છે કે ના, એ ખરેખર મારો શિષ્ય બનવા યોગ્ય છે. તો એમને કહે છે કે તમે અહીંયા નદી છે કે જે છે એમાં સ્નાન કરી આવો, અને પછી એમને દીક્ષા આપી દે છે. તો ગોર કિશોરદાસ બાબાજી એટલે કોઈકને પણ મળતા નહીં હતા, કારણ કે એમને ભગવાનના નામમાં એટલું એ હતું. કદાચ એકવાર એક રાજા પણ જાય છે ને એમને કહે છે કે તમે આવી જગ્યામાં કેમ રહો છો એમ, મારા મહેલમાં હું તમને રાખું. તો ત્યારે એમને કંઈક કરવા કહે છે. તો પછી હીરાએ તરત ભાગી જાય છે. એ હું થોડુંક આમ તેમ થઈ ગઈ છું માતાજી. તો એમને ના પાડી દે છે. એટલે પછી હીરાએ ભાગી જાય છે, કંઈક સેવા કરવા માટે કહે છે કે કશું કહે છે. તો એ રાજા નીકળી જાય છે, એટલે નથી રહેતા એમ. તો આવી રીતે આપણા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે એ ગોર કિશોરદાસ બાબાજીના એકમાત્ર શિષ્ય છે. અને એરાએ ઓલવેઝ બધાને મળવાનું ટાળતા હતા. લોકો ઘણા એમને મળવા આવતા હતા, તો એમને જપ કરવામાં મુશ્કેલી થતી હતી. તો એવું પણ કહેવાય છે કે લોકો એમને મળે નહીં ને એવું કરે ને તો એ ટોયલેટમાં બેસી રહેતા હતા, અને તેમાંથી નીકળતા જ નહીં હતા. અને ત્યાં બેસીને પણ ભગવાનના નામનો જપ કરતા હતા, કે જેથી કોઈ ડિસ્ટર્બ ના કરે એમ. ખૂબ સરસ. તો ખૂબ આભાર તમારો. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા કોણ દેખાય છે. અહીંયા આપણે ખૂબ જરૂરી છે આપણા ગુરુ મહારાજ. એમનું ઉદાહરણ આપણા જીવનને પ્રેરિત કરે છે. ત્યાં એમની જે શારીરિક અને ઘણીવાર આપણા મહાભાગવતો, આપણા શિક્ષા ગુરુ, આપણા આચાર્યો આપણને જ્ઞાન આપતા હોય છે કે એમણે કરેલું, એમને આટલા શારીરિક કષ્ટોમાં પણ ભગવાનના નામનું જપ નું અપડેટ, તમે જયપટાથ ગુરુ મહારાજની જે એપ છે, હું બધાને વિનંતી કરીશ કે જો તમારામાં એ એપ ન હોય તો એને ડાઉનલોડ કરો. અને એ એપમાં સતત અપડેટ આવતો હોય કે આટલાને હજી પણ આવી શારીરિક ચેલેન્જ હોવા છતાં પણ ગુરુ મહારાજ દીક્ષા આપી રહી છે. ને આપણે બધાને ખબર છે કે જ્યારે દીક્ષા લેવી એટલે કે બીજો જન્મ, ને આપણા જે કરેલા કર્મો ગુરુ પોતે લઈ લે છે. કેટલું મોટું કહેવાય કે એક મહાભાગવતમ આવું કરી શકે, અને જે ભગવાનના શુદ્ધ ભક્તો. કોઈને ખ્યાલ છે કે દીક્ષામાં કેમ એવું કહેવામાં આવે છે કે બીજો જન્મ? હા, કોઈ કહેશે? જે નવા દીક્ષાર્થીઓ છે, જે લેવા માટે હમણાં જેમને મોક ટેસ્ટ આપ્યા છે, એટલું તમે શેરિંગ કરશો કોઈ? હરે કૃષ્ણ. શું બોલા માતાજી? જરાક એકવાર પાછા બોલો ને. મેં કીધું કે દીક્ષા લેવા માટે જે બધા શા માટે આપણે દીક્ષા જયારે આપણે લઈએ છીએ ત્યારે આપણે કહીએ છીએ ને કે આપણો બીજો જન્મ પહેલો આપણો. હા, તો એ શાના માટે કહેવાય છે?
એના માટે કહેવાય છે કે આપણે બીજી વખત જે જન્મ આપણો થવાનો છે, કારણ કે આપણે દીક્ષા લઈએ છીએ તો ભગવાન આપણે બીજું નામ આપે છે. ગુરુ મહારાજ આપણું બીજું નામ આપણે આપે છે કે હવે તમારું આ નામ છે, અને એના કારણે આપણે એમ કહીએ છીએ કે આપણે જન્મ બીજો થયો છે, કારણ કે આપણે કૃષ્ણને અર્પણ થવું છે. હવે આપણે જે થઈશું એ આપણે કૃષ્ણને અર્પણ થઈશું. અત્યાર સુધી તો આપણે ભૌતિક જીવનમાં જ જીવતા હતા, પણ હવે આપણે ભગવાન માટે જીવવાની કોશિશ કરીશું કે હવે આપણે ભગવાન માટે જીવવું છે, કે આપણા ભગવાન શું કરે છે, આપણે એમને ધરાવ્યા વગર જમો નહીં, ધરાવ્યા વગર કશું કરો નહીં, એમના નામ વગર કશું કામ નહીં કરો. તો હવે આપણે ભગવાનને અર્પણ થવું છે. એના માટે આપણે દીક્ષા ખાસ જરૂરી છે કે આપણે દીક્ષા લઈએ તો આપણે એમ કહે કે હવે આપણે ભગવાનને અર્પણ થઈ શકીએ છીએ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર માતાજી. કોઈ બીજું કોઈને એડ કરવું હોય? કોઈને એડ કરવું હોય કઈ? ચાલો આગળ વધીએ. ખૂબ આભાર માતાજી. ખૂબ આભાર માતાજી. આરતી પણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો પ્રભુજી. માતાજીએ કીધું બરાબર જ છે, કારણ કે એમાંથી તમારે અત્યારે ભૌતિક જગતમાંથી આધ્યાત્મિક જગતમાં પ્રયાણ કરી રહ્યા છો, એટલે તમને નવું નામ આપે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભગવાનના ભક્તોને કેવી રીતે ન જોવા જોઈએ? તો એ શુદ્ધ ભક્તના શારીરિક ખામીઓની ટીકા કરવી જોઈએ નહીં. જો આવી ખામીઓ હોય તો તેમની અવગણના કરવી જોઈએ. જે ધ્યાનમાં લેવું જોઈએ તે. તો કોઈ મનુષ્ય જો ભક્તિભાવે મારી સેવામાં પરોવાઈ રહે છે તો તેને સાધુ માનવું જોઈએ. તો અહીંયા જયારે આપણે લેવલ 1 માં હતા, લેવલ 2 માં સમજવાનો પ્રયત્ન કર્યો. શું પ્રયત્ન કર્યો? કે હમણાં સુધી મેં આ બધું કર્યું એ શું, એમાં એલિજિબલ, હું એ લાયક છું કે નહીં? હા, તો ભગવાને આપણને શું સોલ્યુશન આપ્યું છે કે અત્યંત ગુણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવું જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે, જ્યારે એને દ્રઢ નિશ્ચયતા કરી લીધી છે. તો પારિવારિક પૃષ્ઠભૂમિ. એક શુદ્ધ ભક્ત ભલે બ્રાહ્મણ અથવા ગોસ્વામી પરિવારમાં ન જન્મે, જો તે ભગવાનની સેવામાં વ્યસ્ત હોય તો તેની ઉપેક્ષા કરવી ન જોઈએ. ચંદ્રિકા માતાજી, તમારો હેન્ડ રેસ છે. હરે કૃષ્ણ. હા માતાજી, હું એમ કેતી હતી ગુરુ શિષ્યની પરંપરા છે ને એ જળવાઈ રહી, એ ખરું ને આ દીક્ષા માટેનું? હા માતાજી, એ પણ જરૂરી છે કે ગુરુ શિષ્ય પરંપરા માટે જે તમે કીધું કે જળવાઈ રહે. અને સાથે સાથે બીજો જન્મનો અર્થ એ છે કે આપણા પાપ, જયારે ગુરુ મહારાજ લઈ લે, આપણે કેટલા કર્મો, કેટલા જન્મો કર્મો આપણે એવા કર્યા હોય, આ જન્મમાં જ આપણે પોતાને જયારે સેલ્ફ રિફ્લેક્ટ કરીએ તો આપણને પણ ખબર છે કે આપણે કેવા છીએ અને કેવા હતા. તો એ બધાનું પણ જયારે ગુરુ મહારાજ આપણને એનાથી આપણને મુક્ત, અને એ જ આપણે સમર્પણ ભાવ સાથે જયારે શરણાગત જઈએ ત્યારે એ જન્મ આપણો બીજો કહેવાય ને, કારણ કે આપણે એમાંથી બહાર આવીએ અને સ્વતંત્ર પાછી કહેવાય ને કે કોરી પાટી કહેવાય, જેમાં આપણે શું એડ કરવાનું છે? કૃષ્ણ પ્રેમ, ભગવાનની સેવા, વૈષ્ણવનો સંગ, વૈષ્ણવની સેવા, અને એની શરૂઆત આપણે કરતા હોય છે. તો અહીંયા આગળ વધીએ. પારિવારિક પૃષ્ઠભૂમિ. આપણે બધાએ જોયું છે કે વૈદિક ડિવિઝન્સ કેવા હતા, કે આ મુખ્ય પાયા હતા ક્ષત્રિયોની, બ્રાહ્મણોની, દરેકને એક કાર્યભાર કરવાનો આપવામાં આવતો ને એ જ રીતે આ પૂરું સંગઠન ચાલે. પણ અહીંયા ગુણાકર્મ, તમે જન્મે બ્રાહ્મણ હોય પણ કર્મે શુદ્ર હોય તો તમે બ્રાહ્મણની કેટેગરીમાં ન હોય, તમે એ લાયક જ નથી. અહીંયા એક શુદ્ધ ભક્ત ભલે બ્રાહ્મણ અથવા ગોસ્વામી પરિવારમાં ન જન્મે, ભલે એનો જન્મ શુદ્ર પરિવારમાં થયો પણ એનો કર્મ, એના ગુણો બ્રાહ્મણોનો હોય, અને જો તે ભગવાનની સેવામાં વ્યસ્ત હોય તો તેની ઉપેક્ષા ન કરવી જોઈએ. વાસ્તવમાં ભૌતિક બાબતો જાતિ અથવા આનુવંશિકતાના આધારે ગોસ્વામીનો પરિવાર હોઈ શકે નહીં.
હા, રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી આપણે બધા જ જાણીએ છીએ કે એ પણ મુસલમાન એવા અહીંયા આપણે આગળ આને વાંચવું જરૂરી છે કે સાકર મલ્લિક અને દબીર ખાસ ના વિશે આપણે અહીંયા ચર્ચા કરીએ છીએ. શુદ્ધ ભક્તનો જન્મ બ્રાહ્મણ કે ગોસ્વામી કુટુંબમાં ન થયેલો હોય તો પણ જો તે ભગવાનની પવિત્ર સેવા કરવામાં લાગેલ હોય તો તેની અવગણના કરવી જોઈએ. ખરેખર તો ભૌતિક ગણતરી, જ્ઞાતિ કે આનુવંશિકતા ઉપર આધારિત ગોસ્વામીનું કોઈ કુટુંબ હોઈ શકે નહીં. ગોસ્વામીનું બિરુદ તો હકીકતમાં શુદ્ધ ભક્તોનો એકાધિકાર છે. ગોસ્વામીનો અર્થ શું છે? કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ, આપણે ચર્ચા કરી ચુક્યા છે. હરે કૃષ્ણ. ગોસ્વામી એટલે ઇન્દ્રિયો પર વિજય મેળવનાર. તો ગોસ્વામીનું વિરુદ્ધ તો હકીકતમાં શુદ્ધ ભક્તોનો એકાધિકાર છે. આમ આપણે રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામીની આગેવાની વાળા 6 ગોસ્વામીઓની વાત કરીએ છીએ. રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી લગભગ મુસલમાન થઈ ગયા હતા અને તેમણે પોતાનું નામ પણ બદલીને દબીર ખાસ અને સાકર મલિક રાખ્યા હતા. પણ શ્રી ચૈતન્ય મહાપ્રભુએ પોતે જ તેમને ગોસ્વામી બનાવ્યા હતા. તેથી ગોસ્વામીનું પદ વંશાનુગત નથી. તે પોતાની ઇન્દ્રિયોને પોતાના કાબુમાં રાખી શકે. જે ઇન્દ્રિયોનો સ્વામી છે તેને ગોસ્વામી શબ્દ લાગુ પડે છે. ભક્ત ઇન્દ્રિયોનો ગુલામ હોતો નથી, પણ ઇન્દ્રિયોનો સ્વામી છે. પરિણામે ગોસ્વામી પરિવારમાં જન્મેલા ન હોવા છતાં તેને સ્વામી કે ગોસ્વામી કહેવા જોઈએ. વૈષ્ણવ અપરાધ. ભક્તિની શારીરિક અક્ષમતા અથવા ભૌતિક દૃષ્ટિકોણથી શુદ્ધ વૈષ્ણવની પ્રવૃત્તિનું અવલોકન કરવું. ભક્તોની નિંદા અથવા ટીકા કરવી, ભક્તોની ઈર્ષા કરવી. એક સશક્ત ભક્ત જે કૃષ્ણ ભાવનામૃત ચળવળનો ફેલાવો કરે છે તેને સામાન્ય માનવી તરીકે ગણવું. આધ્યાત્મિક ગુરુને સલાહ આપવી અથવા સુધારવી. અહીંયા એક ચિત્ર છે, એ સારું શું સૂચવે છે? કોની સાથે આને સરખાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે? હરે કૃષ્ણ. જેને આ ઉપદેશ અમૃત વાંચ્યું છે એ જરૂરથી એનો જવાબ આપશે મને. હરે કૃષ્ણ. તમારું હોમવર્ક હતું ઉપદેશ અમૃત રીડ કરવાનું. ખ્યાલ છે કોઈને? હું બોલું માતાજી, થોડું ઘણું છે, રાઈટ રોંગ તો નથી ખબર. કદાચ હાથીનું એ રીતનું છે કે હાથી ઓલવેઝ એટલે સ્નાન કરે ઘણી વાર, તો સ્નાન કરે અને પાછા ધૂળ પોતાના ઉપર ધૂળ છાંટી દે છે. તો આપણે પણ ભક્તિમાં હોય તો પછી આપણે આ કુસંગ છે, નિંદા, ઈર્ષા, એનાથી આપણને અપવિત્ર નહીં કરવા જોઈએ. એટલે એને હાથી સ્નાન સાથે સરખાવવામાં આવે. એવું છે કે પછી હાથી માતા કરીને શ્રી ચૈતન્ય મહાપ્રભુએ આ અપરાધને ગણ્યો છે કે અર્થાત હાથી માતા એટલે કે ગાંડો હાથી તરીકે વર્ણવે છે. ગાંડો હાથી ખાસ કરીને જ્યારે સુંદર બાગમાં બેસી જાય છે ત્યારે ભારે ઉત્પાત મચાવે છે. તેથી વૈષ્ણવ વિરુદ્ધ કોઈ ગુનો ન થાય તે બાબતે દરેકે ખૂબ કાળજી રાખવી જોઈએ. દરેક ભક્તે પોતાનાથી ચડિયાતા વૈષ્ણવ પાસેથી સૂચનાનો લેવા માટે તૈયાર રહેવું જોઈએ. ખૂબ જરૂરી છે. આ અપરાધો આપણે ક્યારેક હું બધાને વિનંતી કરીશ કે આપણે જે પણ મંદિરના ઉદ્ઘાટન માટે જઈ રહ્યા છે, આ અપરાધોથી આપણે બચવાનો પ્રયત્ન કરવો જોઈએ. ભગવાન કહે છે સતત મનન શિક્ષણ, અને ત્યાં પણ કેટલા આપણે તો ખૂબ ભાગ્યશાળી છે કે એવા હજારો વૈષ્ણવો આપણને સેવા કરવાનો મોકો મળશે. તો ભક્તની શારીરિક અક્ષમતા અથવા ભૌતિક દ્રષ્ટિકોણથી શુદ્ધ વૈષ્ણવની પ્રવૃત્તિનું અવલોકન કરવું. આપણને એવું લાગે કે એ લોકો પણ આપણી જેમ જ પ્રસાદ ગ્રહણ કરતા હોય, આપણી જેમ જ વાતચીત કરતા હોય, તો આપણે પણ આપણામાંના એક ગણી લઈએ, પણ ના, એ ઉત્તમ અધિકારીની જે આપણે કક્ષા જોઈ એને આપણે એ જ આદર ભાવ સાથે
આપણે એની એવી તુલના કરવાનો પ્રયત્ન કરવો નહીં જોઈએ. એવા અપરાધોથી આપણે બચવું જોઈએ. અને ક્યારેક ક્યારેક આપણે એટલા કમ્ફર્ટ ઝોનમાં આવી જઈએ કે આપણને એવું લાગે કે લેવલ 1 નો ક્લાસ મેં પહેલે જ એની પાસેથી કર્યો, હા, પછી એ પણ એ જ એમની બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર એ કમ્ફર્ટ ઝોન આવી જાય. અને પછી આપણે ક્યારેક ક્યારેક અજાણતા જાણતા છે ને કમ્પેરિઝન કરવા માંડીએ, ના આમનો ક્લાસ સારો હતો, ના આમ. એવા અપરાધોથી પણ આપણે બચવું જોઈએ. ખૂબ સરસ રીતે પરમ પૂજ્ય નમાનેશ્વર દાસ પ્રભુજી અમને કહેતા, જયારે અમે નવા જોડાયેલા હતા ત્યારે અમને એક પ્રભુજી હંમેશા આખો વખત છે ને સવારથી સાંજ એમનો જ ક્લાસ ચાલતો, હિન્દીમાં, ઇંગ્લિશમાં. તો અમે છે ને જોડાતા. પછી હવે એમને ઓબ્વિયસ છે કે એકલા હાથે ક્લાસ, ઓનલાઈન સેશન્સ લેવા રોજ જ, અને આખો દિવસ એમાં જતો રહ્યો, તો ફિઝિકલી પણ આપણે પણ પોતે થાકી જાય. તો એ પણ એમને પણ માટે ખૂબ ચેલેન્જિંગ હતું. તો નવા જોડાયેલો હોય, ખબર ન હોય, તો આપોઆપ એટલું જ્ઞાન પણ ન હોય, તો બધા અમને પણ એવું થતું કે ના પ્રભુજી જ લે તો જ આપણને જોડાવો, ન તો નહીં. મને અમે ભાગવતમના ક્લાસમાં જોડાયો. પછી એમણે અમને કારણ કે કોરોનાનો સમય હતો, એવું કોઈ ઓનલાઈન પ્લેટફોર્મ સિવાય કોઈ ફિઝિકલ કનેક્શન ના, કોઈ આપણે કે જઈએ કોઈ મંદિરમાં, ઇસ્કોનના મંદિરમાં જઈએ, પોસિબલ નહોતું. તો ધીરે ધીરે એમણે વૈષ્ણવ એટિકેટ્સ પર, સદાચાર પર જ્ઞાન આપવાનું શરૂઆત કરી. ત્યારે એ એક્સેપ્ટન્સ આવ્યું, એ મનને સ્વીકાર્યું કે ના, જે પણ આપણને જ્ઞાન આપે છે એ જ કક્ષામાં આપણને જ્ઞાન આપે છે, જેટલું પણ એમની મરસી છે, જેથી કરીને આપણે આપણને એવો લાભ મળી રહ્યો છે સેવાનો. તો ખૂબ જરૂરી છે કે આપણે વૈષ્ણવોને ક્યારેક નિંદા, ટીકા ના કરવી જોઈએ, અપરાધથી બચવું જોઈએ. કારણ કે એ આપણને શું છે કે એક માટલું છે, એમાં આપણે જે આપણે સેવાઓ, જે ભક્તિ કરીએ છીએ, જે માળા જપ કરીએ છીએ, આપણે એ શું કરીએ છીએ, એને ભક્તિ લતા બીજ જે છે એને એ લતા જેમ જેમ આપણે આગળ વધીએ, બહુ નાજુક છે. ભક્તિ કરવી, અને જપ કરવું એ ખૂબ નાજુક છે. લતા, ભક્તિ લતા બીજ એ જે રીતના લતા એટલે કે આપણે ખબર છે વેલ ખૂબ નાજુક હોય ને, એને એકદમ નાજુકતા, એકદમ એમ કહેવાય ને કે નાના બાળકને કેવી સંભાળ રાખે, એવી સંભાળતા ને ભક્તિ પણ આપણને એવી રીતના સંભાળીને કરવી છે. ક્યાંક આપણે એવા સંગમાં ના આવી જાય, એવી કોઈ આપણા વિચારો આપણા એવા દૂષિત ના થઈ જાય. એટલે એવા બધા અપરાધોથી આપણે બચવું જોઈએ. હે ને, ભક્તોની ઈર્ષા કરવી, એનાથી પણ આપણે બચવું જોઈએ. એક સશક્ત ભક્ત જે કૃષ્ણ ભાવનામૃત ચળવળનો ફેલાવો કરે છે, તેને સામાન્ય માનવું ના, એ એવા સ્તર સુધી પહોંચ્યા છે જેને કરીને આપણે એનો આદર કરવો જોઈએ. આધ્યાત્મિક ગુરુને સલાહ આપવી અથવા સુધારવી ક્યારે પણ નહીં. આપણે ક્યારેક ભાગવતમના ક્લાસમાં આપણે ક્યારેક શ્લોકા પઠન કરતા હોય કે ક્યારેક એવું કરતા હોય, ત્યારે પણ આપણે પોઈન્ટ આઉટ કરવું, દેટ ઇઝ ઓલ્સો વન ઓફ ધી અપરાધ. આવું જ્ઞાન આપણને કોણ આપે? એવા વૈષ્ણવો જ આપણને એ જ્ઞાનને આત્મસાત કરાવે, અને એનાથી આપણે બચવું જોઈએ. હે ને, ધીસ ઇઝ ઓન ઇન જનરલ હું ડિસ્કસ કરી રહી છું, કે પોઈન્ટ આઉટ કરી રહી છું, કોઈ નામ. આપણા માટે આ જ્ઞાન હોવું જરૂરી છે. આપણે એમને કરેલી ક્યારેક આપણને લાગે છે કે આ શબ્દ ભૂલી ગયા છે, અરે પણ ના, વી શુડ હેવ દેટ પેશન્સ, એ ધૈર્ય અને એ એક્સેપ્ટન્સ સાથે, જે રીતે જે ટોનમાં એ આપણને શ્લોક બોલાવતા હોય તો એ ટોનમાં આપણે એને ફોલો કરવાનું છે. નહીં કે આપણો ટોન ના, નેવર, વી શુડ નોટ ડુ ઇટ, વી શુડ અવોઇડ. આપણે એને ટાળવાનો પ્રયત્ન કરવો જોઈએ. શ્રી ચૈતન્ય મહાપ્રભુએ આ અપરાધને હાથી માતા અથવા પાગલ હાથીનો ગુનો કહેવાય છે. આપણે ચર્ચા કરી. વૈષ્ણવને અથવા ભક્તને નારાજ કરવાના પરિણામો ખૂબ જ ગંભીર, અવરોધક અને જોખમી. કેવી રીતના? તો જયારે કોઈ વ્યક્તિ વૈષ્ણવના ચરણ કમળને નારાજ કરે છે, ત્યારે તે આધ્યાત્મિક લાભ મેળવી શકતો નથી. ઓબ્વિયસ છે. કોઈ આપણે ભૌતિક પ્લેટફોર્મમાં પણ આપણે કોઈનું અપમાન કરે તો આપણને શું રિએક્શન મળે છે આપણને ખબર છે ને. આ તો આપણે ભક્તિ, આધ્યાત્મિક જે વસ્તુ આપણે છોડીને આવ્યા છે, ઈર્ષા, જે બધું વસ્તુ, જે નિંદા, એ બધું છોડીને
આપણે આધ્યાત્મિક પ્લેટફોર્મમાં પણ આપીને પણ આ જ વસ્તુ કરવાના તો there is no point. હા, એમાં કોઈ ડિફરન્સ નથી, કોઈ ડિફરન્શિએશન, કોઈ તફાવત જ નથી. જે વસ્તુ છોડીને આવીને પણ આપણે અહીંયા પણ આ જ વસ્તુ કરવાના છે, તો then આપણી આધ્યાત્મિક ઉન્નતિ નહીં થાય, અધોગતિ થાય. એટલું આપણે ખ્યાલ રાખવાનું છે, ખૂબ જ જરૂરી છે. આનાથી આપણે કહેવાય ને આ બધાથી કેવી રીતના શુદ્ધ ભક્તિ કેવી રીતના પ્રાપ્ત થાય કે તમારું હૃદય શુદ્ધ હોય. અને હૃદય તમારું શુદ્ધ કેવી રીતના થાય? તો જપ. હે ને? તો આપણે અહીંયા 6 પૂરો કર્યો છે, તો આગળ વધશું 7મામાં. શ્રી રાધા ગોવિંદ કી જય. સમય મને ખ્યાલ નથી કેટલા વાગ્યા. હરે કૃષ્ણ. તો આપણે હરે કૃષ્ણ. તો આપણે હજી એક શ્લોકા લઈ લઈએ. હરે કૃષ્ણ. કોઈ ત્યાં સુધી કીર્તન કરશે? હરિ બોલ. સ્લાઇડ સ્ટોપ કરું છું, નવી સ્લાઇડ ખોલું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હવે નામ ખોટું ટાઈપ થઈ ગયું છે માતાજી. કોનું? પ્રમોદ દોશી થઈ ગયું, પ્રતિક દોશી. તમારું નામ જ નથી. હરે કૃષ્ણ પ્રભુજી, જેનું નામ નથી એમને સ્ક્રીનશોટ લેવાઈ ગઈ છે. હા, ઓકે. નામ ખોટું ટાઈપ થઈ ગયું એનું? હા, એ ચેન્જ કરાવી દઈશું પ્રભુજી. ઓકે ઓકે. કોઈને કીર્તન લેવું હોય ત્યાં સુધી હું 2 મિનિટમાં સ્લાઇડ ખોલું છું. કોઈને આવડે છે? સંધ્યા આરતીમાં આપણે જે ગોરા ચાંદ કોઈને આવડે છે? શિવ કોઈ દાસ લેશે પછી? શિવ જય ગોરા ચાંદ. માતાજી આવડે છે પણ એટલો રાગ નથી આવતો. કઈ વાંધો નહીં માતાજી. એટલે ગાવાનું શરૂ કરું માતાજી? હા માતાજી, હા. નમો વિષ્ણુપદાય વિષ્ણુપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામી ભજયો જગમનનો ભક્તિ નિમિતાય ચંદ સ્વામી છત્રધરી યજે ગૌરા ચંદ્રે સિંહાસન આરતી કરી આદિ દેવગણ શિવનરી ચામર દુલાર સંજય મુકુંદ વસુ ઘોષાદિ ગાય તિબ શંખા બાજે ઘંટા બાજે બાજી કરતા મધુર મૃદંગ બાજે પરમરસાન શંખ બાજે ઘંટા બાજે મધુર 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 બાજે શંખ બાજે ઘંટા બાજે મધુર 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 બાજે ગૌરનિતાય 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 જય ગૌરનિતાય શિવ બહુ કોટિ ચંદ્ર
વદન ઉજ્જવલ ગાલાદ સેવન માલા કરે જનમાલા શિવ શિવ સુખના હૃદય પ્રેમી ગદગદ ભક્તિ વિનોદ દિતિ ગૌરાર સંપદ ગૌરંગે આરતી શોભા જગ જન મના લોભ ગૌરંગે આરતી શોભા જગ જન મના લોભ ગૌરનિતાય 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 જય ગૌરનિતાય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર માતાજી. ખૂબ સરસ, ખૂબ સરસ. આ સમય જ છે ભગવાનના સંધ્યા આરતીનો. ખૂબ આભાર તમારો. તો શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય. શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણ કમળમાં આપણે નમન કરીએ અને આશીર્વાદ દઈએ કે આ ઉપદેશામૃત આઠમો શ્લોક, આ 7મો શ્લોક લઈએ અને પછી આપણે 8મો 9મો 10મો 11મો નેક્સ્ટ વીક પૂરું કરશું. હરે કૃષ્ણ. શરૂઆત કરીએ. ધર્મિષ્ઠા માતાજી. હરે કૃષ્ણ. બોલો માતાજી. માતાજી મારી એટેન્ડન્સ નથી ભરાતી, નામ નહીં, લિસ્ટમાં નામ નથી, ઓકે માતાજી. ચોઈસ નહીં. હા, તો જેનું નામ નથી ને એમનું નામ સ્ક્રીનશોટ આરતી માતાજી કીધું છે એમ લઈ લીધા છે તો તમારી અટેન્ડન્સ ભરાઈ જશે માતાજી. હરે કૃષ્ણ. તો ખૂબ આભાર. તમે જોડાઓ છો તો ખૂબ આનંદ થાય છે. હરેશ પ્રભુજી. ધર્મેશ્વર માતાજી. હરે ચલો શરૂઆત કરીએ. હા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પાઠ 7 પવિત્ર નામનો જાપ કરવો. ઉત્તમ ભક્તિના સ્તર પર આવવા માટે આપણે સૌ પ્રથમ આપણી ચેતનાને હૃદયના અરીસાને આવરી લેતા ભૌતિક દૂષણોથી શુદ્ધ કરવું જોઈએ. દરરોજ કાળજીપૂર્વક હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવાથી આપણે ધીમે ધીમે અજ્ઞાનતાના કમળામાંથી સાજા થઈ જઈએ છીએ અને કૃષ્ણના સેવક તરીકે આપણા આનંદી બંધારણ પદના જ્ઞાનને પુનર્જીવિત કરીએ છીએ. અચ્છા, અજ્ઞાનતા અને કમળા. કમળાનો અર્થ શું છે? કમળા એટલે કે આપણે એક કહેવાય ને કે અહીંયા ખૂબ સરસ રીતે આ 7મો શ્લોક લઈએ અને પછી એમાં ખૂબ આપણને એના અજ્ઞાનતા અને કમળાના સ્વાદને કેવી રીતના કમ્પેરિઝન કરવાનું છે એના વિશે ચર્ચા કરીશું. સ્યાત કૃષ્ણ નામ ચરિતા વિશિત્યાપ્ય વિદ્ધા પિત્તોપત પિત્ત ઉપતપ્ત રસનસ્ય ન રોચિકા. હું એટલી મારું એટલું સંસ્કૃત સારું નથી પણ હું ટ્રાય કરી રહી છું, પ્રયત્ન કરી રહી છું. તો અહીંયા એક સાથે બધા શબ્દો છે એટલે એને થોડા પ્લસ પ્લસ કહેવાય ને કે આપણે ઓલું કહેવાય સંધિ છૂટી પાડીને આપણે જ્યારે પ્રયત્ન કરીએ વાંચવાનું. તો સ્યાત કૃષ્ણ નામ ચરિતાદિ સીતાપી અવિદ્યાપિત્ત ઉપતપ્ત રસનસ્ય ન રોચિકાન કિંતુ આદરાત અનુદિનમ ખલુ સા એવ જુષ્ટા સ્વાર્ધી ક્રમાત ભવતી તદ્ગદ મૂલ હંત્રી. ભગવાન કૃષ્ણના પવિત્ર નામ, ચરિત્ર, લીલાઓ અને કાર્યો આધ્યાત્મિક રીતે સાકર જેવા મધુર છે. જો કે અવિદ્યારૂપી કમળાથી જેની જીભ વિકૃત થયેલી છે તે માણસ કોઈ પણ મીઠાઈનો સ્વાદ માણી શકતો નથી. તો પણ દરરોજ આ મધુર નામનો માત્ર ધ્યાનપૂર્વક જપ કરવાથી તેની જીભમાં સહજ સ્વાદ જાણે છે, જાગે છે અને તેનો રોગ ધીમે ધીમે જળમૂળથી નાશ પામે છે. પવિત્ર નામ, ભગવાનના પવિત્ર નામ આપણે હમણાં ચર્ચા કરી ગયા. ધ્યાનપૂર્વક ખૂબ જરૂરી છે.
ફક્ત હા નામ જપવાનું નથી, પણ એની નામને ધ્યાનપૂર્વક જપીને સાંભળીને કરવાનું છે. અટેન્ટિવલી ધ્યાનપૂર્વક. આ અવિદ્યા રૂપી કમળાથી જેની જીવ વિકૃત થયેલી છે, અને જે કમળા બધાને ખ્યાલ છે કે કમળો થાય ત્યારે જીભનો સ્વાદ કડવો, તો તમે ગમે તેટલું એને મીઠું ખવડાવો એને એનો સ્વાદ ના આવે. તે માણસ કોઈ પણ મીઠાઈનો સ્વાદ માણી શકતો નથી, તો પણ દરરોજ આ મધુર નામનું માત્ર ધ્યાનપૂર્વક જપ કરવાથી તેની જીભમાં સહજ સ્વાદ જાગે છે. હા, તો આપણને ક્યારેક ક્યારેક થાય કે હું આટલી માળા કરું છું તો મને એનો સ્વાદ કેમ નથી આવતો, તો હમણાં ચર્ચા કરી ગયા એમ સાંભળીને શ્રવણ ધ્યાનપૂર્વક બોલીને સાંભળીને પોતાની પાંચ ઇન્દ્રિયો સાથે સાથે મનને પણ ભગવાનના નામના જપમાં પરોવી દેવાનું છે ધ્યાનપૂર્વક. અને તેનો રોગ ધીમે ધીમે જળમુક્તિ નાશ પામશે કે આ જીવમાં સહજ આ સ્વાદ જાગે છે. દુઃખના સ્ત્રોત જે મટીરિયલિસ્ટિક આપણે કેવા હોઈએ, આપણા જીવનનું ધ્યેય આપણે ભૌતિક પ્લેટફોર્મમાં જ્યારે પણ આપણે એવી કોઈ શાળા એવી કોઈ એવું કોઈ જ્ઞાન આપવા વાળું હોતું નથી કે જીવન મનુષ્ય જીવન ધ્યેય શું છે. આપણે મનમાં આપણા મનમાં આવા શું ભરી દેવામાં આવે છે. આપણે જ્યારે બાળક નાનું હોય એને સ્કૂલમાં મોટામાં મોટી સ્કૂલમાં આપણે એને શું વિચારીને મૂકતા હોય છે, હા ત્યાંનું કરિક્યુલમ કેટલું સારું છે, એક્સ્ટ્રા એક્ટિવિટી કેટલી છે, સ્પોર્ટ્સ એક્ટિવિટી કેટલી છે, મ્યુઝિકમાં શું છે. હા, આપણા મનમાં બસ એ, અને એ મોટું થાય એ સક્સેસફુલ થવું છે. જીવનમાં એને પૈસા કમાવા પૂરતું જ એનું એ જ્ઞાન પૂરતું સીમિત, પણ જે મનુષ્ય દેહ મનુષ્યના જીવનનું જે પરમ લક્ષ્ય છે એ અજ્ઞાનતા. ક્યારેક એ જ્ઞાન આપવામાં જ નથી હોતું. આ જ્ઞાનને આપણે પણ એ રીતના જ આત્મસાત છે. એવું નથી કે આપણે પહેલા એવા જ્ઞાનથી હું તો નથી, હું મારું પોતાનો જ હંમેશા એક્ઝામ્પલ હું પોતાની જે કક્ષામાં મૂકતી હોઉં છું કે મને એનું બિલકુલ ભૌતિક જ્ઞાન એ હતું કે હા ભાઈ સક્સેસફુલ થવું, ઘર હોવું જોઈએ, બાળકો ખુશ હોવા જોઈએ, પરિવાર હોવું જોઈએ, મટીરિયલિસ્ટિક થિંગ્સ. હા, અને દેટ ઇઝ ધ હેપીનેસ. આપણને એમાં જ ખુશી આવે. પણ એ શું છે? આ બધા શું છે? દુઃખોના સ્ત્રોત. અવિદ્યા વ્યક્તિની સાચી આધ્યાત્મિક ઓળખ વિશેની ખોટી માન્યતા જે હૃદયમાં ખોટો અહંકાર માટે પાયો પૂરો પાડે છે. થોડો ઘણો પૈસો આવી જાય તો કેવો અહમ આવી જાય ને આપણને. ખરો રોગ હૃદયમાં અથવા મનમાં છે. ખૂબ સરસ અહીંયા છે અહીંયા કે ભગવાન શિલા પ્રભુપાદનું આપણે ભાવાર્થ થોડો એક ફકરો હું વાંચીશ જરૂરથી. હા, તો અહીંયા આને પણ ભગવદ્ ગીતાના 8મા અધ્યાયમાં 16મા શ્લોક સાથે રિલેટ કરવામાં આવે છે. તો ભાવાર્થ હું વાંચી જાઉં છું ત્યાં. ભગવાન કૃષ્ણનું પવિત્ર નામ, તેમના ગુણો, તેમની લીલાઓ વગેરે બધું પરમ સત્ય, સૌંદર્ય અને સુખ સ્વરૂપ છે. દરેક ને ગમતી સાકરની જેમ તે બધું ખૂબ સ્વાદિષ્ટ છે. જો કે અજ્ઞાનને કમળાનો રોગ સાથે સરખાવ્યો છે તો રોગ પિત્ત રસને લીધે થાય છે. કમળાનો હુમલો થાય પછી તે યોગીની જીભ સાકરના સ્વાદની ખબર પડતી નથી. ઉલટું કમળાના રોગીને મીઠી વસ્તુ વધારે કડવી લાગે છે. અને એ કડવો સ્વાદ પણ કેવી રીતના જાય? બધા શું આપે એને? શેરડીનો રસ. અને એ રસરૂપી આપણે ભગવાનનો જપ કરીએ છીએ અને ભગવાનના કૃષ્ણ પ્રેમ જે આપણું વિશેષ આપણા જીવનનું મૂળ લક્ષ્ય છે એને પામવાનો પ્રયત્ન કરે છે. આપણે અહીંયા 10 નામા અપરાધમાં 10મો જે અપરાધ વાંચવામાં આવે છે ને એને વધારે આત્મસાત કરે છે. મનુષ્ય જીવનનું અને વૈષ્ણવનું પરમ લક્ષ્ય શું છે? કૃષ્ણ પ્રેમ. અને કૃષ્ણ પ્રેમ ક્યારે આપણને પ્રાપ્ત થાય? જ્યારે આપણે વૈષ્ણવનો સંગ કરીએ, વૈષ્ણવની સેવા કરીએ. તો ખરો રોગ હૃદયમાં અથવા મનમાં છે. મનમાં મલિનતાઓ કેટલા જન્મોની ધૂળ છે આપણે. ફક્ત ને ફક્ત ભગવાનના નામના જપથી જ એ શુદ્ધિકરણની પ્રક્રિયામાં આપણે આવીએ.
તો અહીંયા આપણે જોયું કે ભગવાન શું કહે છે, હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોનું સ્થાન છે, કે જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે, પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. અહમ અને જે જીવની જે ઈચ્છા છે સ્વતંત્ર, આપણે ભગવાન બધા જો ભૌતિક પ્લેટફોર્મમાં જેટલા પણ હોય, આપણે ભગવાનનું નામ સ્મરણ કરતા હોય તો જેને ક્યારે શાસ્ત્રોનું હું એક પાનનું પણ ફેરવ્યું નહીં, એ પણ એક જ્ઞાન આપવા માંડી જશે. હૃદયમાં હોય ભગવાન, આપણા કર્મોમાં હોય ભગવાન, બધા સાથે સારું વ્યવહાર હોય તો ભગવાન. શાસ્ત્રોમાં ભગવાને આપેલા જ્ઞાન જો આપણે આત્મસાત કરીએ, ભગવાને આપેલા માર્ગદર્શન પ્રમાણે આપણા જીવનને જીવીએ તો એ જ્ઞાન છે. બાકી બધું છે અજ્ઞાનતા છે. આ હૃદયમાં સુખ શાંતિ અને આ આનંદ શું છે, આપણને શું કરાવે છે? દુઃખના કારણે શું કરાવે છે? આપણને એવું લાગે, શું થાય એવું? અદેખાઈ, અહંકાર, લોભી, ઉડાવ એટલે આપણે બધાને ખબર છે કે પૈસા કેવી રીતના બધું આપણા પાસે જે છે એને કેવી રીતના આપણે ભોગવીએ, બસ એ જ એક કામના. એક કામના, મેં આટલું કમાવું, મારે આ ભોગવવાનું છે. પણ જયારે આપણે આધ્યાત્મિક પ્લેટફોર્મ પર આ જ્ઞાનને આત્મસાત કર્યું, ત્યારે આપણને ગુરુનું માર્ગદર્શન મળ્યું, ત્યારે આપણને આ જ્ઞાનનું આપણે કહેવાય ને કે એને આત્મસાત કરીશું. ખૂબ જરૂરી છે આપણા જીવનમાં ગુરુનું મળવું. ને જે ભૌતિક પ્લેટફોર્મમાં જે સુખ આપણે કે છે કે આને કોઈ કે ચાલો ને આજે વીકેન્ડ છે, તમે આપણામાંથી ઘણા બધા સેવામાં છે, ભગવાનની સેવામાં, એ આનંદ. અને વીકેન્ડમાં જઈએ, ચલો બહાર જઈ આવીએ, કેટલા સમય પૂરતો, 1 કલાક 2 કલાક, ચલો મૂવી જોઈ આવે 3 કલાક સુધી. એ પછી શું? એ પછી એવું કે ચલો આપણે હોટલમાં સારી હોટલમાં જમી આવીએ. એના પછી શું? એના પછી તરત જ આ મન એ બધી જ વસ્તુમાં પણ એમાં આનંદ આવે છે. પણ જ્યારે આપણે આ સમય 6 થી 8 સુધીનો જે સમય છે, ભગવાનની વાણી રૂપ ગોસ્વામી આપેલા આ જ્ઞાનને જયારે આપણે આત્મસાત કરીશું, એ જેને આપણે કેટલા 25 થી 20 ગુરુ ભાઈ બહેનો અહીંયા ઓનલાઈન ક્લાસીસમાં છે, એ આનંદ, એ જ 2 કલાક જે આપણે સિરિયલોમાં, ન્યૂઝપેપરોમાં કાઢી નાખતા હોય, એ આનંદનો જો આપણે સરખામણી કરીએ, એમાં આપણે શેમાં આનંદ આવે છે? આધ્યાત્મિક ભગવાનની જે વાતો છે, એ જ્ઞાનને, એ વાણીને આત્મસાત કરવામાં જે આપણને આનંદ થાય છે, એને આપણે ક્યારે પણ કોઈ પણ ભૌતિક પ્લેટફોર્મમાં જે આનંદ મળે એની સાથે સરખાવી શકીએ નહીં. ખૂબ જરૂરી છે. તો આને જે આપણે સાચું માની લઈએ છીએ, આપણે તો 15મા અધ્યાયમાં જોયું ઉદ્ધવ મૂલમ. આ ભૌતિક જગત શું છે, જેને આપણે સાચું માની લઈએ છીએ, અને જે સ્વતંત્રતા જે આપણને જોઈએ છે ને, જીવને સ્વતંત્રતા, એ ઈચ્છા એને એ કર્મ બંધનમાં આપણને બાંધે છે. તો આ બધાથી શું છે? આ બધા દુઃખોના સ્ત્રોત છે. દુઃખ કેવી રીતના દૂર કરવું? If with a pure mind a person speaks or acts, happiness follows him like a never departing shadow. બુદ્ધાએ કીધું છે કે પ્યોર માઇન્ડ, એકદમ શુદ્ધ મન જ્યારે એની બોલે છે, એ એક્શનમાં લે છે. તો આ વૈષ્ણવનો જ આ એક ગુણ છે, જે પોતાના આચરણો દ્વારા ભગવાનની સેવામાં બધાને શું કરે છે? સંમિલિત કરે છે. જો આપણે કાલે બધા રથયાત્રામાં જઈએ, તો આપણે શું કરીએ કે આપણા સાથે કોઈ રિલેટિવ કોઈ ફ્રેન્ડ્સ લઈ જઈએ, તો એને પણ આપણે ઇન્વોલ્વ કરીએ.
હા, આપણા આચરણ એ પહેલી વાર આવતું હોય ને એને ખબર ન હોય ત્યારે એની પણ એ ઉત્સુકતા જ આવે. અને એ જ તો છે મૂળ એન્ડ મિશન ઓફ પ્રભુપાદ, કે બધાને જે જીવો છે એ બધાને ભગવાનની સાથે જોડાવ, અને એ સૌથી સર્વોપરી કર્તવ્ય છે કૃષ્ણનું. તો જો મન શુદ્ધ હોય અને જો ચેતના શુદ્ધ હોય તો વ્યક્તિને ભૌતિક રોગથી નુકસાન થઈ શકતું નથી. મન અને હૃદયની બધી ગેરસમજોથી શુદ્ધ કરવા માટે વ્યક્તિએ આ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો જોઈએ. આ બંને સરળ અને ફાયદાકારક છે. ભગવાનના પવિત્ર નામનો જાપ કરવાથી વ્યક્તિ ભૌતિક અસ્તિત્વની જ્વલંત અગ્નિમાંથી તરત જ મુક્ત થાય છે. જ્યારે પણ મન બહુ વિચલિત હોય ત્યારે કૃષ્ણ નામનો જપ કરવા. આપણે હજી એક પહેલી અવસ્થામાં છે તો ક્યારેક મન બહુ વ્યથિત થઈ જાય, ક્યારેક આપણે મટીરિયલિસ્ટિક આપણે હજી એમાંથી બહાર ના આવવાનો પ્રયત્ન કરીએ છીએ તો કોઈ વસ્તુ આપણને હર્ટ કરી જાય, તો ક્યારેક એ જ્યારે આપણને સમજાય ને ત્યારે સમજાવવાનું. ક્યારેક આપણે કોઈને મોટા અવાજથી કોઈ બોલી લીધું હોય અને પછી ગિલ્ટ ફીલ થાય તો એને સમજવું કે આપણે પ્યોર થઈ રહ્યા છીએ, પણ એનો અર્થ નથી કે એને પાછું રિપીટ કરવું. તો એ આપણામાં ચેન્જ આપણે થયો નથી. આપણે ફક્ત બાહ્ય રીતે જોડાયા છે. જેવી રીતના કનિષ્ઠ અધિકારી આપણે હમણાં ચર્ચા કરી, ખૂબ જરૂરી છે આપણને એ લેવલથી એ સ્તરથી આગળ વધવાનું છે. તો જપમાં 3 તબક્કા આપણે જોઈશું. નામા અપરાધ, સૂર્યોદય, નામ આભાસ ગુના ઘટવાનો તબક્કો અથવા સાફ કરવાનો તબક્કો, અને પછી આવે છે શુદ્ધ નામ, શુદ્ધ અવસ્થા. નામા અપરાધ આક્રમક તબક્કો છે, સૂર્યોદય. અને નામા અપરાધ જે આપણે એને કે સ્ટાર્ટિંગમાં આપણે જ્યારે જપ કરવાની શરૂઆત કરીએ તો મન એક સ્થિર રહી નથી શકતું. ઘણા બધા વિચારો, અને ધીરે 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 આપણે ધ્યાનપૂર્વક જ્યારે જપ કરવાની શરૂઆત કરીએ તો એ સ્ટેજ આવે છે કે નામા એ સૂર્યકિરણની શરૂઆત, ગુના ઘટાડવાનો તબક્કો અથવા સાફ કરવાનો તબક્કો. શુદ્ધ નામ, જ્યારે શુદ્ધ અવસ્થા, જ્યારે આપણે કંઈ પણ કેવા પણ પરિસ્થિતિમાં હોય, ક્યાં પણ હોય, પણ આપણું મન ભગવાનના નામ સિવાય બીજું કઈ વિચારવા, કઈ પણ એવા આંતરિક મનમાં પણ ઉચાટો ના હોય, અને બાહ્ય રીતે પણ કંઈ પણ થતું હોય, કેટલા પણ આપણે કહે ને કે આપણે જોતા હોય છે કે આપણે મહાન આચાર્યો બધા માળા જપ કરતા હોય છે, પણ આજુબાજુ કેટલું બધું ચાલતું હોય. ઇવન આપણે પણ નોટિસ કરતું હોય કે ઘણું બધું ટ્રાવેલિંગ કરતા બધા ગુરુભાઈ બહેનોને જોતા હોય છે કે માળા જપ કરતા હોય છે. આપણને એવું લાગે બધાને નોર્મલ લોકોને એવું લાગે કે આ શું માળા કરે છે, પણ આપણને ખબર છે કે આ જે બાહ્ય રીતે જે બધી વસ્તુઓ જે આપણને એનો કઈ ઇફેક્ટ આપણા ઉપર અસર થઈ નથી રહેતી. વી આર વેરી ઓબ્ઝર્વન્ટ કે આપણે જે તમે પોતે પણ અનુભવ કર્યો હશે કે એવો અનુભવ થાય ના કે એનાથી આપણને કોઈ તકલીફ, કોઈ સામેવાળું કોઈ વાત પણ વ્યક્ત કરતું હોય તો આપણા એ આપણા કાનમાં જાય ના, કારણ કે આપણે હરિનામ જપમાં એટલા મગ્ન હોય કે બાહ્ય રીતે કઈ પણ ગતિવિધિઓ થતી હોય એ આપણને અસર કરતી નથી. નામા આભાસ ગુના ઘટાડવા તબક્કો. આભાસ એમાં આપણે જપના 3 તબક્કામાંથી પસાર થઈએ છીએ. પહેલા જે સ્ટાર્ટિંગના છે જે નામા અપરાધ, પછી સૂર્યોદયનું એની સાથે સરખામણી કરવામાં આવી છે. ખૂબ સરસ રીતે અહીંયા આપણે એને આત્મસાત કરશું 7મા શ્લોકને પણ. અહીંયા એના વિશે કોઈ ખ્યાલ હોય નામા આભાસ વિશે તો એ મને અહીંયા કહી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ.
નામ અભ્યાસમાં એવું હોય કે આપણે એટલે બધા કહે છે કે આપણે જયારે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરતા હોય તો આપણે અપરાધ એટલે અપરાધમાં એવું આવે કે વૈષ્ણવોની નિંદા કરીએ, કોઈકના માટે ખરાબ કે તો આવું કરે છે એવું કરે છે. અને જે આવું નામ અભ્યાસ છે તો આપણે ધીરે ધીરે તેમાંથી મુક્ત થવું જોઈએ. એમ આપણે આપનો જપ કેવી રીતે સુધારી શકીએ એના પર ફોકસ કરવું જોઈએ. ખૂબ આભાર માતાજી. કોઈને એડ કરવું છે? અહીંયા ભગવાનના પવિત્ર નામનો જપ કરવાની 3 અવસ્થાઓ જે આપણે અહીંયા જોઈ રહ્યા છે. અપરાધ ભાવવાળી અવસ્થા, અપરાધ શુદ્ધિની અવસ્થા અને શુદ્ધ અવસ્થા. જ્યારે નવા ભક્તો હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાની શરૂઆત કરે છે ત્યારે તે સામાન્ય રીતે ઘણા અપરાધો કરે છે. પાયાના અપરાધો 10 છે અને જો ભક્ત એ અપરાધોને નિવારે છે તો તે બીજી અવસ્થાનું દર્શન કરી શકે છે. જેમ માતાજીએ કીધું એ આ અવસ્થા અપરાધવાળી અવસ્થા અને શુદ્ધ અવસ્થાની વચ્ચે આવેલી. જ્યારે મનુષ્ય શુદ્ધ અવસ્થાને પામે છે ત્યારે તેનો તરત જ મોક્ષ થાય છે. આને ભવ મહાદાવાગ્નિ નિર્વાપન કહે છે. ભૌતિક જીવનના ભડકે બળતા અગ્નિમાંથી મનુષ્ય મુક્ત થાય છે કે તરત જ આધ્યાત્મિક જીવનનો આસ્વાદ માણી શકે છે. સાર એ છે કે ભૌતિક બીમારીમાંથી છૂટવા માટે મનુષ્ય હરે કૃષ્ણ મંત્રનો જપ કરવાની ટેવ પાડવી જોઈએ. કૃષ્ણ ભાવનામૃત આંદોલન ખાસ કરીને એવું વાતાવરણ ઊભું કરવા માટે નિમાયેલું છે કે જેમાં લોકો હરે કૃષ્ણ મહામંત્રના જપ કરી શકે. મનુષ્ય શ્રદ્ધાપૂર્વક શરૂઆત કરવી જોઈએ અને જપથી જ્યારે આ શ્રદ્ધા દ્રઢ બને ત્યારે તે સંઘનો સભ્ય બની શકે છે. એમે આખી દુનિયામાં સકીર્તન મંડળીઓ મોકલી છે અને તેમને એવો અનુભવ થાય છે જ્યાં લોકો કૃષ્ણ નામ પણ જાણતા નથી એવા દુનિયાના દૂર દૂરના વિસ્તારોમાં પણ હરે કૃષ્ણ મહામંત્ર હજારો લોકોને અમારા તરફ આકર્ષે છે. કેટલાક વિસ્તારોમાં મંત્ર સાંભળ્યાના થોડા દિવસ પછી લોકો માથે મુંડન કરી હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીને ભગવાન કે છે. ખૂબ સરસ રીતે અહીંયા પ્રભુપાદ કહે છે કે અમારા ભક્તોની નકલ કરવા લાગે છે. આ ખાલી નકલ જ હોય છે છતાં સારી વસ્તુની નકલ કરવી એ ઈચ્છનીય છે. આવા નકલ કરનારાઓમાં કેટલાક ધીરે ધીરે દીક્ષા લેવા માટે તૈયાર થાય છે અને આ દીક્ષા માટે ગુરુ પાસે આવે છે. તો અહીંયા નામાભ્યાસ શુદ્ધિકરણની પ્રક્રિયાઓમાંથી આપણે પસાર થઈએ છીએ. અને સૂર્યનો સંપૂર્ણ આવિર્ભાવ, સૂર્યના કિરણો સૂર્ય ની સાથે સરખાવવામાં આવશે કે જ્યાં અંધકાર હોય ત્યાં અજ્ઞાનતા હોય, પણ જ્યાં સૂર્ય હોય, જ્યાં પ્રકાશ હોય એ શું હોય? જ્ઞાન. ને એ જ્ઞાન નહીં જ્યારે આપણે આવી રીતના નામા અપરાધોથી પછી આપણે નામા આભાસ સુધી પહોંચીએ છીએ. જે રીતના કે અશુદ્ધિકરણની પ્રક્રિયામાં આપણે આગળ વધીએ ત્યારે શરૂઆત નામા અભ્યાસની સૂર્યકિરણની શરૂઆત થાય અને શુદ્ધ નામ સુધી આપણે પોતાને લઈ જાય છે. તો પવિત્ર નામ માટે અપરાધો, ભક્તોની નિંદા કરવી, જીવ અથવા બ્રહ્મા જેવા દેવોને ભગવાન વિષ્ણુના સમાન ગણવા, આધ્યાત્મિક ગુરુના આદેશનો અનાદર કરવો. કોઈને ગુજરાતીમાં નામા અપરાધને રીડ કરવા હોય અને રોજ આપણે રીડ કરતા જ હોઈએ છીએ, હા, તો સ્ક્રીનશોટ લઈ શકો છો. અને આધ્યાત્મિક ગુરુના આદેશનો અનાદર કરવો, વૈદિક ગ્રંથો અથવા શાસ્ત્રોની નિંદા કરવી, આધ્યાત્મિક ગુરુને સાધારણ સમજવું અને એમનો આદેશનો અનાદર કરવો, એમને સામાન્ય મનુષ્ય સમજવું. વૈદિક ગ્રંથો અથવા શાસ્ત્રોની નિંદા કરવી, હરે કૃષ્ણના જાપનો મહિમા એક કલ્પના ગણવી, ભગવાનના પવિત્ર નામનો કેટલાક અર્થઘટન આપવા, પવિત્ર જાપના બળ પર પાપી પ્રવૃત્તિઓ કરવી. જે નામ જાપ કરીને આપણે કહીએ છીએ કે હા નામ કે બલ પે પાપ કરવા. આપણે વિચારો હું હરે કૃષ્ણ મહામંત્ર ના, એવું નથી. જપ કરવાથી તમે કોઈ એવું કાર્ય કરો અને પછી એમ કહો કે હું આમાં બેલેન્સ ના, તમારા કર્મનું જે કર્મ કરો છો એનું રિએક્શન જરૂર હોય છે. નામ કે બલ પે પાપ કરના, તો પવિત્ર નામના બળ પર પાપી પ્રવૃત્તિ કરવી ના જોઈએ. હરે કૃષ્ણના જાપને ફળદાયી પ્રવૃત્તિઓ ગણે, સકામ કર્મ કાંડ સમજવા. અભક્તને પવિત્ર નામના મહિમા વિશે સૂચના આપી, ઉપદેશ કર્યો. બધી સૂચનાઓ સમજ્યા પછી પણ પવિત્ર નામમાં જપમાં શ્રદ્ધા ન રાખવી અને જપ કરવાને સમય જેટલા માટે જે કીધું ધ્યાનપૂર્વક કરવું જોઈએ.
બેદરકારી કરવી ન જોઈએ. દરેક વખતે જે વૈષ્ણવ છે તેને કૃષ્ણ પ્રેમને ઝડપથી પ્રાપ્ત કરવા માટે આ ગુનાઓ સામે સાવચેત રહેવું જોઈએ. મનુષ્યનું જે વૈષ્ણવનું ખાસ એક કાગળનો જે છે નામા અપરાધ એને ધ્યાન પૂર્વક રોજ બોલવું, જેથી કરીને શું કરી શકે? કૃષ્ણ પ્રેમને પામી શકે. તો ભક્તિના 9 તબક્કા: શ્રદ્ધા, સાધુસંગ, ભજન ક્રિયા, અનર્થ નિવૃત્તિ, નિષ્ઠા, રુચિ, સ્વાર્થ, શક્તિ અને કૃષ્ણ ભાવના, પ્રચાર, સેવા, અધિનિયમ સાથે આસક્તિ અને ભાવ અને પ્રેમ. તો આ સાથે આપણો અહીંયા હું ક્લાસ પૂરો કરું છું. મારી વાણીને વિરામ આપું છું. વાંચા કલ્પતરુપશ્યતિ સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. સર્વને ખૂબ ખૂબ આભાર. તમારી અટેન્ડન્સ થઈ ગઈ હોય. અને હરે કૃષ્ણ માતાજી.